हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा। वेलकम जंकना हरे बारोट कृष्ण माता जी, प्रभु जी। प्रभु जी दंडवत प्रणाम। भानुबेन कावठिया माता जी, स्वीटी माता जी, हरे कृष्ण जय प्रभु जी। किशोरी माता जी, हेतल जोशी माता जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम माता जी। थैंक यू सो मच फॉर ज्वाइनिंग। रमेश भाई सीतापरा प्रभु, अर्चना चौहान माता जी, पित्रोड़ा प्रभु, હૃદયસ આઈફોન, એ એમનું નામ ત્યાં રિનેમ કરી દે પ્લીઝ. હૃદયસ આઈફોન છે, શું છે? કે યસ, ભ્રાંતિ મહેતા માતાજી. હરે हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। વેલકમ. રતિલાલ ઠક્કર પ્રભુ, હરે કૃષ્ણ. ઉર્મિલા સાધુ માતાજી, સેજલ મહેતા માતાજી, હેતલ જોશી માતાજી, યસ મુકેશ પ્રભુ, યસ હરે કૃષ્ણ મુકેશ પ્રભુ, વેલકમ. મિત્તલ ખોખર માતાજી, પારુલ સેજપાલ માતાજી, હરે કૃષ્ણ. हरे कृष्ण प्रभु जी। બેલા માતાજી, હરે કૃષ્ણ, વેલકમ. શરૂઆત કરીશું हरे कृष्ण प्रभु जी। આજનું સેશન મંગલાચરણથી. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. ભાવિન પ્રભુ, વેલકમ. એન્ડ્રેસ કરો, ચાલો તમને કહું પરમિશન આપું છું. જિગ્નેશ ગોસાઈ પ્રભુ, હરે કૃષ્ણ. હિરલ પાઠક માતાજી, હરે કૃષ્ણ, વેલકમ. બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી. હું જીતેન્દ્રિય ગોપેશ દાસ આપ સૌનું લેવલ 2 એક્સપ્રેસ લેવલ 2 અને આજે ઓરિએન્ટેશનના ક્લાસમાં બધાનું ખૂબ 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 હૃદયપૂર્વકનું સ્વાગત છે. ખૂબ આનંદ થઈ રહ્યો છે મને કે તમે બધા લેવલ 1 ખૂબ સફળતાપૂર્વક પૂર્ણ કરી અને આજે મારી સાથે લેવલ 2 એક્સપ્રેસમાં જોડાઈ ચૂક્યા છો. તમારો જે ઉત્સાહ છે, તમારો જે નિષ્ઠા છે ભગવદ ગીતા સમજવા બાબતે, અને તમે જે ધૈર્ય ટકાવીને બેઠા છો, ખરેખર મને ખૂબ આનંદ થાય છે. થેન્ક યુ. અને સદભાગ્યની વાત છે કે આપણને ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી બોલાયેલા શબ્દો એ મારા જેવા લોકોને મુખેથી બોલવાનો મને ચાન્સ મળે છે અને તમને બધાને સાંભળવાનો ખૂબ ખૂબ. અને યસ, આ લેવલ 2 ની જે જર્ની આજે તમારી શરૂ થવા જઈ રહી છે, તો મારી ગેરંટી છે તમને કે લગભગ 38 ક્લાસ થશે આપણા ટોટલ, 38 ક્લાસ. અને 38 ક્લાસ એક વખત ક્લિયર થાય અને પોસિબલ હશે તો 700 આઉટ ઓફ 700 શ્લોક આપણે કવર કરીશું જ, બરાબર. અને યસ, કૃષ્ણ તરફ જવાની જે તમારી ગતિ છે એ જરૂરથી શ્રીલ પ્રભુપાદજીના શબ્દો દ્વારા વેગવંતી બનશે. અને તમને લાગશે કે જીવન પરિવર્તનની એક તક તમને લોકોને પ્રાપ્ત થઈ છે. જેમ જેમ તમે લેવલ 2 માં આગળ વધશો, તમારું જે ડેડિકેશન તમે બતાવશો, આમાં ઘણા બધા પાર્ટિસિપન્ટ છે જે અત્યારે લેવલ 5 માં પણ છે અમારી સાથે જોડાયેલા, અને ખૂબ નિષ્ઠાપૂર્વક શ્લોકની એક્ઝામ આપી રહ્યા છે, ખૂબ સરસ તૈયારીઓ કરી રહ્યા છે અને ખૂબ સરળ છે, અઘરું નથી. એકવાર પ્રેક્ટિસ પડી જાય અંદરથી જ આનંદ આવશે આ બધું, બરાબર. તો જીવન પરિવર્તનનું વિજ્ઞાન છે લેવલ 2. અને યસ, આઈ હોપ કે તમે બધાએ રજીસ્ટ્રેશન કરાવ્યું હશે અને સર્ટિફિકેટ ભાવિન પ્રભુને શેર કર્યું હશે. જેમને હજી સર્ટિફિકેટ શેર ના કર્યું હોય પ્લીઝ તમે લોકો શેર કરી દેજો. હું તમારી સાથે પીપીટી શેર કરું છું. વેલકમ પરેશ શાહ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ પુષ્પા માતાજી, રસીલા માતાજી, એન્ડ મોહનસિંહ વાલસી વારિયા પ્રભુ, રૂપલ ભાનુશાળી हरे માતાજી, कृष्ण प्रभु जी। મીનાબેન રાવલ, હરે કૃષ્ણ, વેલકમ. યસ, થેન્ક યુ. યસ, મુકેશ ચંદ્ર પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. સરસ છે, આનંદ થયો મને. તમે બધા ખરેખર ઉત્સાહપૂર્વક સેશનમાં જોડાયા છો. શરૂઆત કરીશું આપણે ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના અર્પણ કરીશું અને શ્રીલ પ્રભુપાદજીની કૃપા સાથે મંગલાચરણને આપણે શરૂઆત કરીશું. સેશનને આપણે આગળ લઈશું. ભગવાન શ્રી રાધા કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन
तस्मै श्री गुरुवे श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरु शिवतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे राम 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 हरे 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 कृष्ण प्रभु कृष्णा हरे कृष्ण प्रभु जी हरे हरे कृष्ण प्रभु जी वेलकम दंडवत जिज्ञासा प्रणाम। पित्रोड़ा माताजी शोभना माताजी हरे शशि कृष्णा प्रभु माताजी जी नैना हरे नदियादरा माताजी हरे नैना कृष्णा ठक्कर प्रभु हरे माताजी कृष्ण प्रभु जी दंडवत प्रणाम हरे कृष्णा हरे विठ्ठल कृष्ण खोखर माताજી એન્ડ યસ વેલકમ ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે લેવલ 2 ના સેશનમાં આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ આજે ખૂબ પવિત્ર દિવસ છે એક તો આજે એકાદશી છે તમે બધા એકાદશીનો ઉપવાસ કર્યો છે ને બરાબર એકાદશી મતલબ શું થાય એકાદશ 11 શું 11 5 જ્ઞાનેન્દ્રિય 5 કર્મેન્દ્રિય અને 11મું મન આ 11 ને આજે શેમાં લગાડશું કૃષ્ણ બરાબર બને એટલું રજોગુણમાંથી બહાર નીકળીએ કામ ધંધો બિઝનેસ તો કરવાના જ છે પણ એમાંથી મેક્સિમમ સમય કાઢી અને આજે એકાદશી મહામહોત્સવના દિવસે કૃષ્ણને બહુ પ્રિય છે એકચ્યુઅલી અને માધવ તિથિ તરીકે ઓળખવામાં આવે છે અને આજના દિવસે કરેલા જપ બરાબર અને જે મંગલા આરતી કરેલી હોય એટેન્ડ કરેલી હોય એનું ફળ 1000 ગણું મળે છે ફળ એટલે શું વૈષ્ણવો ફળ શું ઈચ્છે છે રૂપિયા પૈસા ધન સંપત્તિ નહીં ફળ એટલે ભગવાન કૃષ્ણના ચરણોમાં આપણી મતિ બુદ્ધિ આપણી ત્યાં લાગે આ ફળ તો એકાદશી તો છે જ પણ બીજો એક ખૂબ જ મહત્વનો આજે દિવસ છે ખૂબ મહત્વનો દિવસ છે તમારી સામે સ્લાઇડ વિઝિબલ હશે લેવલ 2 ની શરૂઆત કરતા પહેલા ખરેખર ભગવાનના શુદ્ધ ભક્ત અને શ્રીલ પ્રભુપાદજીના પ્રિય શિષ્ય અને મારા ગુરુ મહારાજ પરમ પૂજ્ય જયપતાકા સ્વામીજી મહારાજનો આજે પ્રાગટ્ય દિવસ છે 75મો જન્મદિવસ છે આજે મારા ગુરુ મહારાજનો અને થોડું ગ્લોરિફિકેશન કરી આમ તો મારી કોઈ યોગ્યતા નથી કે હું મારા ગુરુ મહારાજનું કઈ ગ્લોરિફિકેશન કરી શકું પણ આટલા સુંદર અવસર ઉપર હું એ મોકો જવા નથી દેવા માંગતો કે જેવી કાલી ગેલી ભાષામાં મને જે કઈ આવડે મારા ગુરુ મહારાજનું થોડું ગ્લોરિફિકેશન તમારી સામે રજૂ કરીશ ને પછી આપણે જરૂરથી ઓરિએન્ટેશન ક્લાસ તરફ આપણે આગળ વધીશું મારા ગુરુ મહારાજ હિઝ હોલીનેસ જયપતાકા સ્વામીજી મહારાજનો જન્મ અમેરિકા મિલવોકીમાં થયો ખૂબ સુખી સંપન્ન પરિવારમાં એમનો જન્મ થયો જેમ જેમ મોટા થયા અને આધ્યાત્મિકતામાં પહેલેથી જ રુચિ જેમ આગળ મોટા થયા અને સુખી સંપન્ન ફેમિલી પોતે પગભર થવા માટે પોતે જાતે જોબ પણ કરતા હતા એવું નહીં કે ડિપેન્ડન્ટ રહેવા જોબ કરતા હતા એક રેસ્ટોરન્ટમાં વેઇટર તરીકેની જોબ કરતા હતા જોબ કરતા કરતા એક દિવસ જો કેટલું મહત્વ છે ખાલી તમારા કપાળ ઉપર તિલક કરવાનું કેટલું મહત્વ છે તમે જુઓ તમને ખ્યાલ આવશે કે એક દિવસ ગુરુ મહારાજ છે જતા હતા અને એને કોઈ શ્રી પ્રભુપાદજીના શિષ્ય મળી ગયા
જેને કપાળ ઉપર તિલક હતું, ધોતી કુર્તો પહેરેલો હતો ને હાથમાં કેટલી બધી બુક્સ હતી ભગવદ્ ગીતાની. તો એ પ્રચાર કરવા માટે નીકળાતા, તો એને મારા ગુરુ મહારાજને બુક્સ આપી, પણ મારા ગુરુ મહારાજની નજર સતત એના તિલક ઉપર છે. તિલક જોઈને મારા ગુરુ મહારાજ છે બરાબર અભિભૂત થઈ ગયા. તિલક જોઈને કેટલું સુંદર તિલક લાગતું હતું. તો એ જે પ્રચાર કરતા હતા, બોલતા હતા, એમાંનું ધ્યાન જ નહોતું, ખોવાઈ ગયા હતા. આ વિષ્ણુ તિલક એટલે ભગવાન શ્રી કૃષ્ણના 2 ચરણ કમળ છે. નીચે આ જે પાંદડું છે ભગવાનના ચરણ કમળમાં તુલસી પત્ર અર્પણ કરેલું છે. અને એવું તો ધ્યાન કેન્દ્રિત થઈ ગયું ગુરુ મહારાજનું કે એ ઓલા ત્યાંથી જે પ્રચાર કરવાવાળા પ્રભુજી છે બુક્સ લઈને નીકળી ગયા, પણ ધ્યાન ના રહ્યું. પછી કોન્શિયસનેસ થઈ તો જોયું કે તો પ્રભુજી જતા રહ્યા છે. ખૂબ શોધ્યા કે આ તિલક કરનાર વ્યક્તિ હતું કોણ, મારે એને મળવું છે, ક્યાંથી આવ્યા ને શું એ કરી રહ્યા છે, ખૂબ જાણવાની ઈચ્છા થઈ. મળ્યા નહીં. પછી એક વખત એમને એડમાં જોયું કે સાન ફ્રાન્સિસ્કોમાં રથયાત્રા નીકળી રહી છે, શ્રી જગન્નાથ બલદેવ સુભદ્રા મૈયા. પ્રભુપાદના બીજા પ્રિય શિષ્ય હિઝ હોલીનેસ જયાનંદ સ્વામી મહારાજ, બરાબર, જયાનંદ સ્વામી મહારાજ એ રથ બનાવી રહ્યા હતા. અને ગુરુ મહારાજને ખબર પડી જયાપતાક સ્વામીજી મહારાજની. તો એ તો બધું છોડીને સાન ફ્રાન્સિસ્કો ગયા અને દયાનંદ પ્રભુને મળ્યા. અને યસ, પ્રભુપાદને હજી મળવાનું નહોતું થયું, જયાનંદ પ્રભુને મળ્યા. જયાનંદ પ્રભુ એને સૌથી પહેલા રથ બનાવવાની સેવામાં લગાડી. ગુરુ મહારાજ રથ બનાવવાની સેવામાં લાગ્યા અને પછી પ્રભુપાદને મળવાનું થયું. એક જ વાર પ્રભુપાદને મળ્યા અને પ્રભુપાદથી એટલા બધા ઇન્સ્પાયર થયા. પ્રભુપાદને કીધું, પ્રભુપાદ હું મારું સંપૂર્ણ જીવન તમને સમર્પિત કરવા માંગુ છું. મારી જોબ, બિઝનેસ, ઘર, પરિવાર સુખી સંપન્ન અમેરિકામાં. જે જ્યાં જવા માટે આપણે બધા કેટલું બધું ભણ્યા પછી તલપાપડ છીએ, અમેરિકા, ન્યુયોર્ક જેવા સિટીઓમાં, બરાબર, ખૂબ ધનાઢ્ય ફેમિલી માંથી ગુરુ મહારાજ આવે અને પ્રભુપાદને મળ્યા અને પ્રભુપાદને કહે છે કે હું સંપૂર્ણ જીવન તમને સમર્પિત કરવા માંગુ છું. પ્રભુપાદે કીધું હજી શરૂઆત છે આપણી હરે કૃષ્ણ આંદોલનની, પણ શરૂઆત છે અને પૈસાની ખૂબ જરૂર છે આ મુવમેન્ટ માટે. તો તમે એવું કરો કે તમે તમારી જોબ ચાલુ રાખો અને જે કઈ લક્ષ્મી આવે ને એ આપણા સેન્ટરો ચલાવવા માટે, અન્નદાનની સેવા, પ્રિન્ટિંગની સેવા, એના માટે તમે આપો. મારા ગુરુ મહારાજ ત્યારે એઝ એ વેઇટર તરીકે જોબ કરતા હતા, તો જોબ ચાલુ રાખી, બરાબર. જોબ ચાલુ રાખી અને ત્યાં કેટલા બધા ધનાઢ્ય લોકો આવતા હતા રેસ્ટોરન્ટની અંદર. મારા ગુરુ મહારાજ વેઇટર તરીકે જોબ કરતા હતા, પણ ખૂબ રૂપિયાવાળા લોકો આવતા હતા, ખૂબ દુઃખી હતા, ટેન્શનમાં, ડિપ્રેશનમાં હતા. મારા ગુરુ મહારાજ એકદમ પ્રફુલ્લિત. તો કેટલાય બધા લોકો ગુરુ મહારાજને પૂછે કે તમે આવી નાની એવી જોબ કરો છો તોય તમે પ્રફુલ્લિત છો, અને અમે આટલા બધા મિલિયોનર બિલિયોનર છીએ તો અમારા મુખ ઉપર એ પ્રસન્નતા નથી, આનું રાજ શું છે? તો ગુરુ મહારાજ કેટલાય એવા લોકોને પ્રભુપાદના શરણે લાવ્યા, બરાબર. પછી જયારે પ્રભુપાદને મળ્યા અને ગુરુ મહારાજનું એટલું બધું ડેડિકેશન કે 2 મહિનામાં જ મારા ગુરુ મહારાજે હેડ સેવ કરાવી નાખ્યું, શિખા રાખી દીધી, તિલક, હેડ સેવ, ધોતી કુર્તું ધારણ કરી દીધું. ઓનલી 2 મંથ, ખાલી 2 મંથ, બરાબર. અને પછી પ્રભુપાદ એમના બધા શિષ્યો સાથે ભારત આવ્યા, એમાં મારા ગુરુ મહારાજ પણ સાથે આવ્યા. અને મારા ગુરુ મહારાજ અમેરિકન બોડી, શરીર અમેરિકન, બરાબર. અને અહીંયા આવ્યા અને પ્રભુપાદ નો ઓર્ડર હતો મારા ગુરુ મહારાજને કે ભારતની અંદર ખૂબ પ્રચાર પ્રસાર કરો, ખાસ તો માયાપુર ધામમાં. તો એના માટે ભારતના પરમેનન્ટ રેસિડન્સી વિઝાની જરૂર પડે. તો મારા ગુરુ મહારાજને પ્રભુપાદને બધા ગયા એમ્બેસીમાં, ભારતની એમ્બેસીમાં, કે ભાઈ આ છોકરાને, પ્રભુપાદ કહે ને કે ભાઈ આ મારો શિષ્ય છે અને એને ભારતના પરમેનન્ટ રેસિડન્સી વિઝા જોઈએ છે. તો બધા હસતા હતા ત્યાં જે ઉભા હતા ને, આપણા જેવા બીજા બધા ત્યાં હતા જે અમેરિકાના વિઝા લેવા માટે લાઈનમાં. તો ઇવન ભારતીય એમ્બેસી, અમેરિકન એમ્બેસીમાં આપણા જે ભારતીયો હતા બધા હસતા હતા પ્રભુપાદ ઉપર અને ગુરુ મહારાજ ઉપર કે શું વાત કરો છો, કે લોકો કે આજે તલપાપડ છે અમેરિકા જવા માટે, લંડન જવા માટે, ત્યાંના પરમેનન્ટ રેસિડન્સી પીઆર મેળવવા માટે, અને જેની પાસે અમેરિકાના પીઆર છે, બાય બોર્ન જે અમેરિકન છે ને એને એમ કીધું ભારતના વિઝા જોઈએ છે. ત્યારે પ્રભુપાદ એનાઉન્સમેન્ટ કરે છે કે તમે આજે છોકરાને જોઈ રહ્યા છો, તમને ફોરેન બોડી લાગે, એનું શરીર અમેરિકન છે, પણ ચૈતન્ય મહાપ્રભુના પાર્ષદ તરીકે આવ્યા છે. અને ટૂંક સમયની અંદર તમે ખાલી જુઓ કે આ મારો શિષ્ય હિઝ હોલીનેસ જયપ્રતાકા સ્વામી કે આવતા ભવિષ્યમાં ભારતની અંદર શ્રીમદ ભાગવતમનો એવો પ્રચાર પ્રસાર કરશે, લાખો લોકોને કૃષ્ણ ભક્ત બનાવશે, બરાબર. આવો ત્યારે શ્રી પ્રભુપાદ જે પ્રચાર કર્યો ત્યારે ઘણા બધા માયાવાદીઓ પણ હતા અને પ્રભુપાદનું આ સ્ટેટમેન્ટ સાંભળીને આશ્ચર્યચકિત હતા. કોઈ અમેરિકન ભારતમાં આવીને કેવી રીતના પ્રચાર કરી શકે, આવું કોઈ જોયું નહોતું, બરાબર. અને મારા ગુરુ મહારાજ ભારતમાં આવ્યા અને પ્રભુપાદે ઓર્ડર આપ્યો માયાપુર જવાનું.
આજે તમે લોકો માયાપુર ગયા હશો, ના ગયા હોય તો બહુ મોટી ભૂલ કરી છે. એકવાર ગૂગલમાં તમે લોકો સર્ચ કરો માયાપુર મંદિર વિશે, બરાબર, એના વિડીયો જુઓ. આખા વિશ્વમાં સૌથી મોટું કૃષ્ણનું ક્યાંય મંદિર હોય તો એ માયાપુર નવદીપ ધામ પશ્ચિમ બંગાળની અંદર આવેલું છે. ત્યાં મોકલવામાં આવે. આજે તો બહુ રમણીય જગ્યા છે, પણ જયારે મારા ગુરુ મહારાજને ઓર્ડર થયો પ્રભુપાદનું ત્યાં ગયા, કઈ નહોતું, કઈ નહીં. જગ્યા આવી કે બહુ બધા મચ્છર, કારણ કે ગંગા નદી વહે બે કાંઠે અને ખૂબ ગ્રીનરી ખૂબ છે અને વરસાદ પણ ખૂબ પડે. દર વર્ષે લગભગ પૂર જેવી સ્થિતિ હોય, બરાબર. એટલે સાપ છે, વીછી કુછી છે, મચ્છરનો ખૂબ ત્રાસ. એવી એક તો એ સંજોગોમાં મારા ગુરુ મહારાજને ઓર્ડર મળ્યો. મારા ગુરુ મહારાજ ત્યાં ગયા. નાની એવી ઝૂંપડી બાંધીને શરૂઆતમાં રહેતા હતા. અમેરિકન બોડી, વિચાર કરો, અમેરિકન શરીર. આપણને એક દી પંખો ના મળે ભારતીય, આપણે ઓહો કેવી ગરમી છે, કેવી ગરમી છે. મચ્છર માટે મચ્છરદાની ના મળે, ઓલું લિક્વિડેટર ના મળે, મશીન, તો આપણે કે ના, અમને ના ફાવે, અમે ના રોકાય. આપણે તો ઇવન કોકની ઘરે મહેમાન થઈને ગયા હોય ને આપણી ડિમાન્ડો પૂરી નથી થતી, બરાબર ને, અમારે આ જોઈએ ને તે જોઈએ ને. મારા ગુરુ મહારાજ માયાપુર ગયા, ગંગા નદીના કિનારે સામાન્ય ઝૂંપડી બાંધીને રહ્યા. અને શરૂઆતમાં તો ખૂબ અઘરું હતું અને મારા ગુરુ મહારાજ જાતે ખેતી શીખી. વિચાર કરો, ભારતમાં આવીને સર્વાઈ કરવા માટે પેલા ખેતી શીખી અને અલગ અલગ ત્યાં ખેતી, ત્યાં બંગાળના લોકો પાસે શીખીને મારા ગુરુ મહારાજ જાતે ખેતી કરતા હતા બંગાળની અંદર, માયાપુર મંદિરની જે પરિસરની જગ્યાઓમાં. તો ત્યાં ખેતીવાડી કરી, ઘેર ઘેર ગયા ગુરુ મહારાજ પ્રચાર કરવા માટે. અને બંગાળ અને બાંગ્લાદેશમાં હજારો લોકોને શુદ્ધ કૃષ્ણ ભક્તિ પ્રદાન કરી. હજારો લોકોને શુદ્ધ કૃષ્ણ ભક્તિ. કેટલા બધા લોકોના સ્ટેટમેન્ટ છે કે જે બંગાળની અંદર, બાંગ્લાદેશની અંદર જે ધર્મ પરિવર્તનનું જે આંદોલન છેડાયું હતું એ સમયે, કે ભારતીયોને બધાને મુસ્લિમમાં કન્વર્ટ કરવા ઘણી બધી પાર્ટીઓ દ્વારા, બરાબર. વિશ્વ હિન્દુ પરિષદના વડા મોહન ભાગવતજીનું પણ સ્ટેટમેન્ટ છે કે બંગાળની અંદર જો કોઈ આ ધર્મ પરિવર્તનને રોકી શક્યું હોય ને, તેમાં સૌથી મોટો ફાળો છે મારા ગુરુ મહારાજ હિઝ હોલીનેસ જયપ્રતાપ સ્વામીજી મહારાજ. ઘેર ઘેર જઈને નામ હટ્ટા ખોલ્યા. નામ હટ્ટા એટલે નામની દુકાન. દરેક ગામડાની અંદર નાના નાના સેન્ટરો ખોલ્યા અને બધાને નામ આપ્યું, કૃષ્ણ ભક્તિ આપી, પ્રચાર કર્યો. કેવી ભક્તિ નામ હટ્ટામાં બંગાળમાં. જે લોકો પદયાત્રામાં ગયા હશે, આજે જ અમારા પ્રેસિડેન્ટ વાત કરતા હતા અને એ સાંભળીને ખરેખર આપણને આશ્ચર્ય થાય. આવી ભક્તિ, આવું આપ્યું છે ગુરુ મહારાજે ત્યાં, બરાબર. મુસ્લિમ આક્રમણ ઘણી વખત થયા માયાપુરના મંદિર ઉપર, કેટલી વખત, પણ ગુરુ મહારાજ તો ત્યાં ટકી રહ્યા. વિશ્વ પરિભ્રમણ કર્યું, અલગ અલગ જગ્યાએ બધે પ્રચાર કર્યો. 2009 ની અંદર મારા ગુરુ મહારાજને મેજર બ્રેન એટેક આવ્યો, પેરાલિસિસ નો એટેક આવ્યો. તબિયત ખૂબ જ બગડી, હોસ્પિટલાઇઝ થયા, ઘણો બધો સમય કોમામાં રહ્યા, કોમામાંથી બહાર નીકળ્યા. તબિયત ધીમે ધીમે થોડી સુધરી, પાછો પ્રચાર પ્રસાર ચાલુ. લીવરનું કેન્સર, કિડની ફેલ, ચામડીનું કેન્સર, પેરાલિસિસના કારણે એક આંખમાં દેખાવાનું ઓછું થયું, કાનમાં સાંભળવાનું ઓછું થયું. પણ આ બધા જ સંજોગોમાં ગુરુ મહારાજનો પ્રચાર કોઈ દિવસ રોકાણો નથી. નોટ એ સિંગલ ડે, એક પણ દિવસ નહીં. જો આ ડેડિકેશન છે પ્રભુપાદના શિષ્યનું. તમને મને એક દી માથું દુખે ને તો આપણે એમ કે આજ મંગલા આરતી નથી કરી. તમને મને થોડોક તાવ આવે ને તો આજે કે મંગલા આરતીમાં આજ નહીં ઉઠે, બરાબર. આ શું કામ આપણે મહાભાગવતોને આજે ગ્લોરિફિકેશન લઈએ છીએ? એના જીવનમાંથી કંઈક આપણે થોડુંક લઈએ. અને આજ ભગવદ્ ગીતાના સાચું ભાગવત જ આ છે. ભગવાનના જે શુદ્ધ ભક્તોનું જીવન ચરિત્રના દર્શન કરવા ને આજ સાચું ભાગવત ને ભગવદ્ ગીતા છે. એટલે આજે હું લેવલ 2 ના શરૂઆત કરતા પહેલા થોડો સમય તમારો લઉં છું, બરાબર. તો માયાપુરનું મંદિર આજે તમે જોઈ રહ્યા છો વિશાળ. પછી રાજાપુરમાં શ્રી જગન્નાથ બલદેવ સુભદ્રા મૈયાનું મંદિર છે. પ્રભુપાદ ઘાટ, નવદીપ મંડળ પરિક્રમા અને લાખોની સંખ્યામાં એમના શિષ્યો. આ બધું શ્રેય એમને ફાળે જઈ રહ્યું છે. તો મારા ગુરુ મહારાજ ના ઘણા બધા એવા પ્રસંગ છે, બરાબર, કે એક વખત બાંગ્લાદેશમાં જવાનું થયું અને કોઈ ફેસિલિટી નહીં. જે ભેંસોના તબેલા હોય ને, ગાય ભેંસોના તબેલામાં, બરાબર, એમાં જગ્યા મળી હતી ગુરુ મહારાજને. અને એમાં સામાન્ય નીચે ચાદર જેવું ઉતરી વસ્ત્ર પાથરી અને મારા ગુરુ મહારાજ ત્યાં રોકાણા હતા. સવારે ઉઠીને જે કઈ ગવર્મેન્ટની ડંકી હોય ને નીચે બેસીને સ્નાન કરી લેવાનું. કોઈ ફેસિલિટી નહીં. આવા સંજોગોમાં ગુરુ મહારાજે બંગાળ, બાંગ્લાદેશમાં ખૂબ પ્રચાર કર્યો. એક દિવસની અંદર 4000 લોકોને શુદ્ધ કૃષ્ણ ભક્તિ આપીને દીક્ષા પ્રદાન કરેલી છે મહારાજ. અને આવી અત્યારે મારા ગુરુ મહારાજ દિલ્હી હોસ્પિટલની અંદર એડમિટ છે અને ખૂબ તબિયત નાજુક છે. થોડા ઇમ્પ્રુવમેન્ટ થઈ રહ્યા છે 2-3 દિવસની અંદર. કિડની ફેલ્યોરના કારણે ડાયાલિસિસ ને બધું થઈ રહ્યું છે. પણ આ સંજોગોમાં પણ, આની પહેલા પણ જયારે ગુરુ મહારાજ હોસ્પિટલાઇઝ હતા ને ત્યારે બોલી નહોતા શકતા. નાકમાં નડી, મોઢામાં નડી, તો એમને ઓલું મશીન આપેલું હતું એકચ્યુઅલી, જેમાં નંબર તમે આંગળીથી દબાવી અને સામે બીજાને
કહી શકો એવું મશીન આપ્યું હતું. તમારા ગુરુ મહારાજ છે એમના શિષ્યને બોલાવે છે, મશીનમાં આમ આંગળીથી ટાઈપ કરે છે. શું ટાઈપ કરે છે ખબર છે? કે ઓલા આ સિસ્ટર આવે છે ને, એને એક માળા આપો ને એને હરે કૃષ્ણ મહામંત્ર શીખડાવો. હોસ્પિટલમાં, પોતે ICU. એક વખત મારા ગુરુ મહારાજ ICU માં છે, મને બીજો પ્રસંગ યાદ આવે છે કે ગુરુ મહારાજની બાજુમાં બેડ ઉપર એક વ્યક્તિ છે, એ મૃત્યુની નજીક જઈ રહ્યો છે. એના જે શ્વાસની ગતિ વધવા લાગી છે. ગુરુ મહારાજને ખ્યાલ આવી જાય છે કે હવે આમનો જવાનો સમય થઈ ગયો છે આ પૃથ્વી ઉપરથી. મારા ગુરુ મહારાજ તરત જ એમના શિષ્યોને બોલાવે છે કે ઉતાવળ કરો, આ જીવ છે અહીંથી જાય ને એની પહેલા મારે એને દીક્ષિત કરી દેવો છે, મારે એને દીક્ષા આપવી છે, મારે એને પ્રભુપાદના શરણમાં લઈ જવા છે, મારે એને કૃષ્ણના શરણમાં લઈ જવા છે, અને ગમે એમ કરીને મારે એને ગુરુ શિષ્ય પરંપરા સાથે જોડી અને હરે કૃષ્ણ મહામંત્રને અત્યારે જ હું એને દીક્ષા આપીશ, જેથી મારા ગુરુ મહારાજ એટલે કે પ્રભુપાદ એના ઉપર કૃપા કરશે, ચૈતન્ય મહાપ્રભુ કૃપા કરશે અને ભગવત ધામ પ્રાપ્ત થશે. વિચાર કરો, પોતે ICU માં છે, પોતાના નાકમાં મોઢામાં નળીઓ છે, બરાબર, કેટલી બધી સોયું નાખેલી છે, અને એ અરસામાં પણ એ બાજુમાં રહેલા પેશન્ટ, દર્દી, સિસ્ટર, ડોક્ટર આ બધાનું હંમેશા વિચારી રહ્યા છે. તો આવા મહાભાગવત અને શ્રી પ્રભુપાદજીના પ્રિય શિષ્ય અને ઇસ્કોન સંસ્થાની અંદર ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવનાર હિઝોલીને જયપ્રકાશ સ્વામીજી મહારાજના આજે પ્રાગટ્ય દિવસના 75મા વર્ષે હું જીતેન્દ્ર ગોપેશ દાસ આપ તમને ખૂબ ચરણ કમળમાં વિનંતી કરું છું કે આજે ખૂબ તમે લોકો એમના સારા સ્વાસ્થ્ય માટે જપ કરજો. આજે એકાદશીના વ્રત ઓફર કરજો ગુરુ મહારાજને, અને ખૂબ વૈષ્ણવોની સેવા કરજો, ગૌ સેવા કરજો. બસ મારી તમને બધાને વિનંતી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ. હિઝોલીને જયપ્રકાશ સ્વામી ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. તો લેવલ 2 તમારું બધાનું આજે શરૂઆત થઈ રહી છે, અને આજે ખૂબ મહત્વનો દિવસ છે. મેં તમને કીધું, અને ખરેખર તમે લોકો ખૂબ સૌભાગ્યશાળી છો કે આજના દિવસે તમારું લેવલ 2 શરૂ થઈ રહ્યું છે. એકાદશીના દિવસે, એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ પ્રેમપૂર્વક પ્રાર્થના કરજો કે તમારી આ આવનારા 38 ડેઝ તમારે બની રહે ક્લાસમાં, એને કેને પ્રકારે ક્લાસ જોઈન કરવું, બરાબર, અને તમારી નિષ્ઠા બની રહે. ક્યારેક એવું થાય નથી જોઈન કર્યું તો રેકોર્ડિંગ સાંભળી લેવું, બરાબર. તો યસ, લેવલ 2 ડે 0 પ્રણામ મંત્ર તમને બધાને આવડતો હશે, ના આવડતો હોય તમે શીખી લેજો, કારણ કે તમે માળા કરો છો. પંચતત્વ મંત્ર બોલવો જોઈએ, તમે પેલા પ્રભુપાદ પ્રણામ મંત્ર બોલવો જોઈએ. ના આવડતો હોય સ્ક્રીનશોટ તમે લોકો લઈ લેજો, બરાબર. અને હવે શું કામ તમને બધાને એમ થાય કે ભાઈ અલગ અલગ લેવલ શું કામ રાખ્યા હશે? લેવલ 1 આમ જોવો ને, બીજી જગ્યાએ ઇવન ઇસ્કોનમાં પણ લેવલ નથી, ડાયરેક્ટ ભક્તિ શાસ્ત્રી લેવલ 5 છે. પણ હવે જે લોકો આ ભક્તિ શાસ્ત્રીના પાર્ટિસિપન્ટ છે બધાને ખ્યાલ હશે ડાયરેક્ટ ભક્તિ શાસ્ત્રી કેટલું અઘરું પડે છે, કારણ કે ડાયરેક્ટ ભક્તિ શાસ્ત્રીમાં રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પણ ઘણા સ્ટ્રિક્ટ છે, બરાબર, અને એમાં ક્વોલિફિકેશનની પણ જરૂર પડે છે. બધાને એન્ટ્રી નથી મળતી લેવલ 5 ની અંદર. તો એટલા માટે પરમ કૃપાળુ નામાનિષ્ઠા પ્રભુએ અલગ અલગ લેવલ આપણને આપ્યા છે. અને લેવલ આપવાનું મેઇન રીઝન શું છે? તો શ્રી પ્રભુપાદજી એમના એક શિષ્ય બહુરપ્પાજીને લેટર લખે છે કે ધારો કે તમને બુકની અંદર લખ્યું છે, તમે વાંચો છો, તમને નથી સમજાતું, બરાબર, ભગવદ્ ગીતા એકવાર વાંચી 2 વાર નથી સમજાતું, તો પ્રભુપાદ કહે છે કે ઇન માય બુક્સ ધ ફિલોસોફી ઓફ કૃષ્ણ કોન્શિયસનેસ ઇઝ એક્સપ્લેન ફુલ્લી. પ્રભુપાદની ભગવદ્ ગીતાની બહાર કાંઈ નથી, બરાબર. સો ઇફ દેર એનીથિંગ વિચ યુ ડુ નોટ અન્ડરસ્ટેન્ડ, કોઈ એવું વસ્તુ લાગે જે તમને સમજાતી નથી, then you simply have to read again and again. તો શું કરવાનું છે? રીડ અગેન એન્ડ અગેન. તો શું કામ અલગ અલગ લેવલ બનાવ્યા? કે જેથી તમે લેવલ 1 માં આવો થોડું વાંચો, લેવલ 2 માં આવો થોડી વાંચવાની પ્રેક્ટિસ પડે, લેવલ 3 માં થોડુંક વધારે પ્રેક્ટિસ પડે, એમ કરતા કરતા તમે લેવલ 5 માં આવો તો તમને સરસ રીડિંગની પ્રેક્ટિસ પડી જાય, તમારા પાયો બેઝ તમારો ક્લિયર થઈ જાય, બરાબર. બાય રીડિંગ ડેઈલી, રોજ ભગવદ્ ગીતા શ્રી પ્રભુપાદજીની અથવા વાંચવાથી નોલેજ વિલ બી રિવીલ ટુ યુ. નોલેજ છે તમારા હૃદયમાં પ્રગટ થશે. કયા શ્લોકમાં ભગવાને કીધું છે? ભગવદ્ ગીતા લેવલ 1 હમણાં પૂરું કર્યું ને, કયા અધ્યાયમાં આવ્યું હતું? ચાલો બોલ, એક પ્રશ્ન પૂછી લો. કોઈ સુઈ તો નથી ગયો ને, નિંદર નથી કરી ગયો ને? કયા અધ્યાયમાં કીધું હતું કૃષ્ણએ? બોલો, તમારા હૃદયમાં જ્ઞાન પ્રગટ કરી. જિજ્ઞાસા પિત્રોડા માતાજી બોલો. 10 યાદ આવે છે? વિડીયો 10મો ક્લાસ 10મા અધ્યાયમાં 10મો અધ્યાય 15મા અધ્યાયમાં પ્રભુ તો દરેક જીવના હૃદયમાં બિરાજમાન છે, મારાથી સ્રોતે જ્ઞાન અને વિસ્મૃતિ આવે છે. પણ જ્ઞાન હૃદયમાં પ્રગટ કરવું એ 10મો અધ્યાય અને 8, 9 ને 10 10.10 શ્લોક વાંચો. દદામી બુદ્ધિ યોગમ, હું બુદ્ધિ યોગ તમારા હૃદયમાં આપીશ.
યેન મામુપયાન્તિ તે, જેના દ્વારા તમે મને પામી શકશો. 10મો અધ્યાય બરાબર જવાબ છે. ચતુશ્લોકી ગીતાનો 3જો શ્લોક. ઓકે, તમે લોકો વિડીયો જે લોકો કરી શકતા હોય એ ખાસ વિડીયો ઓન કરીને ક્લાસ એટેન્ડ કરજો, એટેન્ટિવલી ક્લાસ એટેન્ડ કરજો. અને એવું નહીં કે વિડીયો ઓન હોય ને તમને જોઈને પ્રશ્ન પૂછું તો વિડીયો બંધ કરી દો. આ ગભરાવાની જરૂર નથી. તમને એમ થાય કે આ હું વિડીયો ઓન કરું તો પ્રભુજી અમને જોવે એટલે પ્રશ્ન પૂછે, પણ આવડે કે ના આવડે, જો આપણું સરસ મજાનું એક ફેમિલી છે, આપણું ગ્રુપ છે, અહીંયા કઈ ના આવડે તો કઈ અહીંયા અપમાન જેવું નથી. એવું ઘણું બધું છે જે મને નથી આવડતું. ઘણી વાર તમે પ્રશ્ન પૂછો છો તો મને નથી આવડતું, તો હું નથી કહેતો ભાઈ કાલે હું વાંચીને કહીશ, મને નથી ખબર. આપણે સર્વજ્ઞ નથી, બરાબર ને? આપણે અપૂર્ણ છીએ અને આ જે જ્ઞાન છે એ પૂર્ણ છે. એટલે શક્ય નથી કે બધું આપણામાં આવે. ગુરુ મહારાજની અને કૃષ્ણની કૃપા હશે એટલું આપણા હૃદયમાં જ્ઞાન પ્રગટ થશે. એટલે બિલકુલ વિડીયો ઓન કરીને ખૂબ એટેન્ટિવલી ક્લાસ એટેન્ડ કરો. જેવા પ્રશ્નના જવાબ આવડે, ખોટો ભલે પડતો, કારણ કે ખોટો પડશે ને પછી સાચો પ્રશ્ન જરૂર યાદ રહી જશે. હા, લલિત કુમાર વેદ પ્રભુ શું કેવું? બોલો બોલો. ચતુશ્લોકી ગીતામાં હતો ને પ્રભુજી? હા, હું તો join ચતુશ્લોકી થયો ગીતાનો હજી. હા, ચતુશ્લોકી ગીતા. યસ લલિત કુમાર વેદ. બરાબર. દદામી બુદ્ધિ યોગમ. હા, દદામી બુદ્ધિ યોગમ. યસ પ્રભુ. તો વિડીયો ઓન હોય અને બધા પ્રશ્નના જવાબ આપવાની હવે ટેવ પાડવાની. આ લેવલ 1 નથી, તમે હવે લેવલ 2 એડવાન્સ લેવલ ભગવદ ગીતામાં છો. તો તમારે મારી સાથે કોમ્યુનિકેટ કરવું, વારંવાર આપણે ચર્ચાઓ કરીશું કઈ ને કઈ, બરાબર? તો આમાં ભાગ લેવો બહુ જરૂરી. એનાથી શું થશે? નોલેજ છે હૃદયમાં ધીમે ધીમે પ્રગટ થઈ જશે અને તમારી ભક્તિ છે આગળ વધશે, બરાબર? તો કઈ રીતના આપણે લેવલ 2 આગળ ચાલશે, થોડું કોર્સ વિશેની આજે ઓરિએન્ટેશન ક્લાસ છે, તમને ખ્યાલ હશે. ઓકે, અને આજે આપણે ચેપ્ટર 1માં નથી જવાના, રાઈટ? ઓરિએન્ટેશન પણ બહુ ઇન્ટરેસ્ટિંગ પીપીટી છે અને ખૂબ આપણી કૃષ્ણ પ્રત્યેની જે શ્રદ્ધા વધે એવી પીપીટી આપણે બનાવી છે, એટલે ખૂબ ધ્યાનપૂર્વક સાંભળજો. તો કઈ રીતના આ ક્લાસ ચાલશે અને આના માટેનું ક્વોલિફિકેશન શું ભાઈ? ડોક્ટર બનવા માટે તમારે સાયન્સ કરવું પડે ને? એમ હવે લેવલ 2 માટે થોડુંક શું કરવું પડશે? તો કે એક હરે કૃષ્ણ મહામંત્રની માળા. આ તો આપણે પેલા કરતા હતા ને લેવલ 1માં રોજ. આપણા માટે બહુ નવું નથી, રાઈટ? આપણે બધા પ્રેક્ટિસ કરીને જ આવ્યા છીએ. ખાલી એક જ માળાની રિક્વાયરમેન્ટ છે. લેવલ 2માં એક માળા તમે રેગ્યુલર કરો, બરાબર? અને બીજું તો કે તમારા 18 દિવસ જે પૂર્ણ કર્યા લેવલ 1ના એનું સર્ટિફિકેટ ભાવિન પ્રભુને આજ મોકલી દેજો. બધાને મારી વિનંતી છે જે લોકો આ લેવલ 2ના ક્લાસમાં આજે જોઈન થયા, ઇવન જૂના પાર્ટિસિપન્ટ પણ જેને વારંવાર લેવલ 2 કર્યું છે, અને ઇવન આગળના લેવલમાં પણ જે લોકો છે એ પણ એકવાર કન્ફર્મેશન માટે, ડેટા માટે રજીસ્ટ્રેશન કરાવી લેજો અને ભાવિન પ્રભુને તમે લોકો તમારું સર્ટિફિકેટ જરૂરથી મોકલી દેજો. ઓકે, કઈ રીતના કોર્સનો પ્રવાહ ચાલશે? તો કે ભાઈ પેલા લેવલ 1માં 1 દિવસ અને 1 કલાક અને 1 ચેપ્ટર, અને હવે લેવલ 2ની અંદર 2 દિવસ અને 1.5 કલાક, એટલે કે 3 કલાક અને 1 ચેપ્ટર. આ રીતના આપણે સેશન જશે અને 36 દિવસથી 38 દિવસનો આ કોર્સ રહેશે. અને કઈ રીતના આપણે શીખવાની પદ્ધતિ છે? તો કે સૌથી મહત્વનું છે તમારું પોતાનું રીડિંગ. પહેલું એવું નહીં કે લેવલ 2માં ક્લાસમાં આવ્યા ને પ્રભુજી આખી ભગવદ ગીતા શબ્દ શબ્દ અમને શીખડાવી દેશે. કારણ કે આમ જોઈએ તો શબ્દ શબ્દ ભગવદ ગીતા શીખવી હોય તો 1 વર્ષનો સમય જોઈએ. આપણે ભક્તિ શાસ્ત્રી અત્યારે લઈએ છીએ લેવલ 5, એ લગભગ પોણા 2 વર્ષે પૂરું થાય છે. પોણા 2 વર્ષે પૂરો થતો કોર્સ છે. એટલે ભગવદ ગીતાનું ખરેખર ડીપ ડાઈવ કરવું હોય તમારે તો 1 વર્ષ જેવો સમય લાગે છે. આપણે 38 દિવસમાં પૂરું કરવું છે તો આપણે બધા શ્લોક કરીશું અને મહત્વના બધા કન્સેપ્ટ આપણે ત્યાં ક્લિયર કરીશું. પણ છતાં તમારું રીડિંગ અનિવાર્ય છે, બહુ જ જરૂર છે. તમે લોકો સાથે સાથે રીડિંગ કરજો અને ક્લાસ સાંભળજો. તમને આજ યુટ્યુબનો વિડીયો ઓફલાઈન પણ મળી જશે, લિંક મળી જશે. વારંવાર આનું રિવિઝન કરજો. અને યસ, તમે લેવલ 1માં તમારી ક્વિઝ હતી, એમાં કેવું હતું કે ભાઈ એક પ્રશ્ન અને નીચે 4 આન્સર હોય, ABCDમાં સિલેક્ટ કરી લેવાનું, બરાબર? પણ અહીંયા ક્વિઝ થોડીક અલગ છે. આ પ્રશ્ન છે અને નીચે જવાબ તમારે ટાઈપ કરવાનો છે, થોડો લાંબા, મતલબ 2-4 લાઈનની અંદર જવાબ હોઈ શકે, 5 લાઈનની અંદર અથવા 2 લાઈનની અંદર જવાબ હોઈ શકે. આટલા જવાબ છે, બરાબર? અને તમારે ટાઈપ કરવાના છે. ટાઈપ કરવા માટે તમે ડાયરેક્ટ મોબાઈલથી ટાઈપ કરી શકો, લેપટોપ હોય તો ઈઝી પડશે, અને નહીતર એના કરતા પણ બીજો સરળ રસ્તો છે ગૂગલ વોઇસ ટાઈપિંગ. તમારા મોબાઈલ, અત્યારે લગભગ બધા મોબાઈલમાં આ ફેસિલિટી આવે છે કે તમે જ્યાં ક્વિઝમાં જશો, ક્વેશ્ચનની નીચે ટિક કરશો, તમારે જ્યાં ટાઈપ કરવાનું છે, જેવું તમે ટાઈપ કરશો એટલે નીચે કીબોર્ડ જે ખુલે એમાં સૌથી ઉપર જમણી બાજુ એક નાનો એવો માઇક જેવો ઓપ્શન આવશે, એના ઉપર ક્લિક કરશો ને પછી તમે જે ગુજરાતીમાં બોલશો ને એ તમારા જવાબ શીટમાં ટાઈપ થતું જશે, બરાબર? એની મેળે
થોડો ઘણો સુધારો વધારો કરવાનો થાય તો કરી લેવાનો, પણ મોસ્ટ ઓફ ટાઈપ થઈ જશે. અને આના માટેનું ગાઈડન્સ તમને ભાવિન પ્રભુ આપશે. તમે લોકો તમારી રીતના પેલા યુટ્યુબમાં સર્ચ કરીને થોડું જોઈ લેજો, રાઈટ? તો આ અસાઇનમેન્ટ રહેશે આપણે 18 દિવસના 18 ચેપ્ટર, અને એના દ્વારા ફરીથી એક લેવલ 2 નું સર્ટિફિકેટ તમને મળશે, જેના દ્વારા આપણે લેવલ 3 માં એન્ટ્રી લઈશું. હવે જેમ આપણે લેવલ 1 માં સંકલ્પ લીધો હતો, એમ આજે આપણે લેવલ 2 શરૂઆત કરીએ છીએ. એમાં પણ એક નાનો એવો સંકલ્પ સાથે મળીને લઈશું. સંકલ્પ શું છે? મારી સાથે ભાવિન પ્રભુ એનું માઇક અનમ્યુટ કરશે અને હું જે બોલું છું એ દોહરાવશે. તમે બધા તમારી જગ્યાએ તમારું માઇક બંધ કરીને 2 હાથ જોડીને ભગવાન શ્રી કૃષ્ણને આજે એકાદશીના નિમિત્તે પ્રાર્થના કરજો કે જે કયા સંકલ્પ કરીએ છીએ સંકલ્પ આપણું સિદ્ધ થાય, આ મનોરથ છે આપણું પૂર્ણ થાય, એવી તમે ખાસ પ્રાર્થના કરજો. યસ ભાવિન પ્રભુ, આર યુ રેડી? હરે કૃષ્ણ પ્રભુ. હા. હરે કૃષ્ણ. સંકલ્પની શરૂઆત કરીશું, કારણ કે કોઈ પણ યજ્ઞની શરૂઆત કરતા પહેલા જો બ્રાહ્મણો પણ હાથમાં તમને પાણી આપે અને તમારો સંકલ્પ લેવડાવે, એમાં સંકલ્પ હું તમને લેવડાવું છું. શરૂઆત કરીશું ભાવિન પ્રભુ. તો સંકલ્પ એવો છે કે હું હરે કૃષ્ણ મહામંત્રની રોજ 1 માળા કરીશ. હું હરે કૃષ્ણ મહામંત્રની રોજ 1 માળા કરીશ. ભગવદ્ ગીતાના ક્લાસમાં રેગ્યુલર હાજરી આપીશ. હું ભગવદ્ ગીતાના ક્લાસમાં રેગ્યુલર હાજરી આપીશ. હું આ ક્લાસમાં એક્ટિવલી પાર્ટિસિપેન્ટ કરીશ. હું આ ક્લાસમાં પાર્ટિસિપેટ કરીશ. બીજા બધા માઇક બંધ કરી દેજો, મારી વિનંતી છે. જયેન્દ્ર. અને આની પેરેલલ લેવલ 2 નો બીવી ક્લાસ ચાલશે. બીવી એટલે ભક્તિ વૃક્ષા ક્લાસ, જે અઠવાડિયામાં એક જ સેશન છે, બરાબર? એમાં 3 લીડર છે આપણી પાસે, દર્શના માતાજી, અનિતા માતાજી અને આનંદ સાગર પ્રભુ. કોઈ પણ એક ક્લાસમાં તમારે જોઈન થઈ જવું પડશે, બરાબર? અને એમાં એક્ટિવલી આ ક્લાસની ડિસ્કશન તમારી ક્વિઝ હશે. તો આના પછીનો સંકલ્પ છે હું ભક્તિ વૃક્ષાના ક્લાસમાં એક્ટિવલી પાર્ટિસિપેન્ટ કરીશ. હું ભક્તિ વૃક્ષાના ક્લાસમાં એક્ટિવલી પાર્ટિસિપેટ કરીશ. અને હું વોટ્સએપ અને ઝૂમ ચેટબોક્સના નિયમોનું કડક રીતના પાલન કરીશ. હું વોટ્સએપ અને ઝૂમ ચેટના નિયમોનું પાલન કરીશ. હરે કૃષ્ણ મહામંત્ર આપણે બધા સાથે મળીને એકવાર બોલીશું. તમારા બધાના માઇક ચાલુ કરી દો અને નાદ ગુંજવો જોઈએ, ભગવાન સુધી પહોંચવું જોઈએ, ગોલોક ધામ સુધી, જેથી આપણો સંકલ્પ છે સિદ્ધ થાય. શરૂઆત કરીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 हरे कृष्णा प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. આપણે ક્લાસ આગળ લઈ જઈશું. છેલ્લે આપણે ફરીથી ચર્ચા કરીશું. તમારો માઇક પ્લીઝ મ્યુટ કરી દેજો. અને મારી આજે એકાદશીના દિવસે ફરીથી તમને બધાને એક નમ્ર અપીલ છે, તમારા ચરણોમાં એક પ્રાર્થના છે કે આજે આપણી પાસે બેવડું સૌભાગ્ય આપને પ્રાપ્ત થાય છે કે એકાદશી અને ભગવાનના શુદ્ધ ભક્ત ચૈતન્ય મહાપ્રભુના પાર્ષદ નું આજે પ્રાગટ્ય દિવસ છે. તો આજના દિવસે ફૂલ નહીં તો ફૂલની પાખડી, બરાબર? સુદામા સેવા ના ચાલુ કરી હોય તો સુદામા સેવા ચાલુ કરાવો. નાનામાં નાની રકમ, ખાલી 100 રૂપીસ, 200, 500, વોટ એવર. અહીંયા તમે કેટલા રૂપિયા ભગવાનના ચરણે ધરો છો એનું મહત્વ નથી, પણ કેવા ભાવ સાથે તમે ભગવાનને આપો છો એ બહુ જ મહત્વ છે, બરાબર? એટલે અને બીજું કાંઈ પણ ના થાય ડોનેશન તો કાંઈ નહીં, સમયનું દાન આપજો. 18 દિવસ 1.5 કલાક, બરાબર? તો 1.5 કલાકનો ક્લાસ રહેશે ને ફિટ 1 કલાક પછી 5 મિનિટની નાની બ્રેક પડશે તમારા બધા માટે. 5 મિનિટમાં કોઈ એક વ્યક્તિ સરસ મજાનું કીર્તન લેશે. આવતીકાલથી તો પહેલા જ ભાવિન પ્રભુને તમારે ઇન્ફોર્મ કરવું પડશે કે હું કીર્તન લઈશ. કીર્તન ગોડિયા વૈષ્ણવ જે બુક છે એમાંથી હોવું જોઈએ, શુદ્ધ વૈષ્ણવ દ્વારા ગવાયેલું હોવું જોઈએ, કોઈ ફિલ્મી ગીત નહીં, ઇવન કોઈ ફિલ્મી કીર્તનો કાંઈ નહીં, બરાબર? ભગવાનના શુદ્ધ ભક્ત દ્વારા ગવાયેલા કીર્તન 5 મિનિટ લઈશું. કાંઈ ના આવડે તો હરે કૃષ્ણ મહામંત્ર આપણે લઈશું. ઓકે, તો આગળ વધીશું. હવે આ તમારી સામે ઇસ્કોન મેંગલુરુનું એડ્રેસ છે, શ્રી શ્રી રાધા ગોવિંદજી જ્યાં અત્યારે બિરાજમાન નવા મંદિરમાં થઈ રહ્યા છે. આ નવા મંદિરનું જ તમારી સામે એડ્રેસ અને બાકીની બધી ડિટેલ ત્યાં આપેલી છે. તો મોબાઈલ નંબર છે, વેબસાઇટ છે અને હિઝ ગ્રેસ નામા નિષ્ઠા પ્રભુજીનો ફોટો છે, જેના કારણે આપણને આ અહેતુક કૃપા પ્રાપ્ત થાય છે, બરાબર? મેં તમને બધાને સંકલ્પ લેવડાવ્યો 1 માળા કરવાનો.
તમને બધાને એમ થાય પ્રભુજી એક માળાથી શું થાય? તમે જેમ જેમ આ લેવલ 2 માં આવશે તમારે સાધના ચાર્ટ ભરવો પડશે. અને સાધના ચાર્ટ ભરશો તો તમને ખબર પડશે કે માણસો 16 માળા, 32 માળા, 64 માળા કરી રહ્યા છે. મેં તમને ખાલી સંકલ્પ એક જ માળાનું લેવડાવ્યું છે. હવે જે ઓલરેડી વધારે માળા કરતા હોય એને રિવર્સ ગાડી હકાલવાની નથી કે ભાઈ 5 કરતા હતા પણ પ્રભુજી એક માળાનો સંકલ્પ લેવડાવ્યો છે, આજથી પાછી આપણે એક ચાલુ કરશું. આવું રિવર્સમાં નહીં જતા, એક એના માટે જેને પહેલી વાર આજે જોઈન કર્યું છે, બરાબર, અને જે એક જ કરતા હતા અત્યાર સુધી અથવા બિલકુલ નહોતા કરતા એના માટે એક, જે 5 કરતા હોય, 4 કરતા હોય, 16 કરતા હોય, એની પોતાની ક્વોન્ટિટી એને જાળવી રાખવાની છે, ખાસ યાદ રાખજો. પણ હવે એમ થાય કે એક માળાનું શું આવે, બરાબર, તો આ એક સરસ મજાનો શ્લોક છે 2.40, નેહાભિક્રમના સોસ્તિ પ્રત્યવાયો ના વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. એક માળા ખાલી શું અલ્પમ, કેટલું? કૃષ્ણની થોડીક સેવા કરશો. 2.40 શ્રીમદ ભગવદ ગીતામાં સ્વયં કૃષ્ણ એમાં શ્રી મુખેથી કહે છે કે જાજુ ના થાય તો કઈ નહીં, થોડીક શું અલ્પમ, થોડુંક જો કૃષ્ણ માટે થાય, થોડુંક ખાલી જળ ભગવાનને. ભગવાન કેટલા કૃપાળુ છે. આપણે એમ થાય કે ભાઈ 56 ભોગ ધરવાના, ક્યાં ભગવાને કીધું છે પત્રમ પુષ્પમ ફલમ તોય. ભગવાન તો આટલામાં જ ખુશ છે. 56 ભોગ તો આપણે ધરીએ છીએ કારણ કે આપણી પાસે જેટલું છે એટલું ભગવાનને આપણે બેસ્ટ આપીએ. તમારી ઘરે મહેમાન આવે, એમાં કેટલા બધા મારા માતાજીઓ છે, એમના ભાઈ એમના ઘરે આવે કે બેન હું તારી ઘરે જમવા આવીશ, બરાબર, તો ભાઈ કઈ ફોન કરીને ના કે બેન તું શ્રીખંડ બનાવજે, બેન તું દૂધપાક બનાવજે, બેન તું ભજીયા બનાવજે, બરાબર, પણ છતાં ભાઈ જાય તો બેન કેટલો ઉત્સાહપૂર્વક કેટલું બધું મેનુ બનાવીને રાખે. મારો ભાઈ આવ્યો છે, બરાબર. એમ કૃષ્ણ છે ડિમાન્ડ નથી કરતા, પણ આપણે કૃષ્ણને પ્રેમ કરીએ છીએ. આપણા પિતા છે, અહમ બીજ પ્રદ પિતા ભગવાન કીધું છે ને ભગવદ ગીતામાં. તો આપણે આપણો પ્રેમ કૃષ્ણને બતાવવાનો છે, મેક્સિમમ ટ્રાય કરીએ, બરાબર. પણ કાંઈ ના થાય તો એક પાણીનો ગ્લાસ, એમાં તુલસી પત્ર ભગવાનને આપી, એક વખત 24 કલાકમાં 7 મિનિટની હરે કૃષ્ણ મહામંત્રની માળા, ખાલી આટલું કરીશું ને, ખાલી આટલું, શું અલ્પમ, તો ભગવાન કે ત્રાયતે મહતો ભયાત. મહાન ભયમાંથી ભગવાન આપણું રક્ષણ કરે છે. જીવનમાં જેટલા મહાન ભય, સૌથી મોટો મહાન ભય તો એ છે કે ફરીથી જન્મ મૃત્યુના ચક્કરમાં આવવું, સૌથી મોટો ભય છે. ભગવાન આ ભયમાંથી આપણું રક્ષણ કરે છે. જેમ રામચંદ્રજી લંકા ગયા અને એના માટે રામ સેતુનું નિર્માણ થયું, બરાબર, તમને બધાને ખ્યાલ છે. તો હનુમાનજી મહારાજ અને બીજા બધા વાનર મોટા મોટા પથ્થરો લઈને આવ્યા, બરાબર, અને એમાં એક નાની એવી ખિસકોલી હતી, એ બાજુમાં ધૂળમાં જઈ પોતાનું શરીર આમ રગદોડી અને આવીને પછી પોતાના શરીરને ત્યાં ખંખેરે, એટલે 2 પથ્થરની વચ્ચેની જગ્યામાં પેલું સિમેન્ટ પુરાતો હોય ને એવી રીતના પાવડર એમાં પૂરે. હનુમાનજી મહારાજને થયું કે ભાઈ આનાથી એક તો કઈ વળશે નહીં, બીજું આ અમારા પગની નીચે આવી જશે ને તો આનું અહીંયા ને કાર્યક્રમ પૂરો થઈ જશે. હનુમાનજી મહારાજ ખીજાય છે કે દૂર જતા. ત્યારે ભગવાન શ્રી રામચંદ્રજી કહે છે કે નહીં, જેટલું તમારા મોટા પહાડોનું મહત્વ છે ને એટલું જ આ મારી ખિસકોલીની નાની રજકણનું મહત્વ છે. પ્રભુ રામચંદ્રજી ખિસકોલીને હાથમાં લઈને હાથ ફેરવે છે. આજે પણ ખિસકોલી ઉપર આપણને 3 લીટા જોવા મળે છે, બરાબર. તો કહેવાનો મતલબ જે ભગવાન છે નાનામાં નાની સેવા સ્વીકારે છે. તો આજના દિવસે સુદામા સેવા, નાનામાં નાની સેવા, આજના દિવસે માળા જપ, ભગવાનને ભોગ લગાડો, બરાબર, નાનામાં નાની વોટ એવર જરૂરથી તમે લોકો કરજો, બરાબર. બીજું હવે તમે લોકો લેવલ 2 ના પાર્ટિસિપન્ટ થઈ ગયા છો તો યસ, મંગલા આરતીમાં જોડાવાની ખાસ તમે લોકો ટ્રાય કરજો. કમ્પલસરી નથી, પણ ખૂબ આનંદ થશે. જે લોકો મંગલા આરતી રેગ્યુલર કરે છે એ લોકોને ખ્યાલ હશે કે મંગલા આરતીમાં રેગ્યુલર જોડાવાથી ભક્તિમાં બુસ્ટ થાય. અને મંગલા દર્શનનું મહત્વ તમને મેં લેવલ 1 માં હમણાં સમજાવ્યું છે, તો એ ફરીથી આપણે એ સેશનમાં નથી જતા. કે મંગલા દર્શન કરવા મતલબ ખાલી એટલું કહી દઉં કે કૃષ્ણના બેડરૂમમાં જઈને દર્શન કરો, મંગલ દર્શન. તો જરૂરથી તમે લોકો જોઈન થજો. એક વખત પ્રભુપાદના શિષ્યને પૂછે છે, પ્રભુપાદ ક્યારે મંગલા આરતી ના કરવી જોઈએ? ત્યારે પ્રભુપાદ એમ કે છે, મરી જાય ને પછી કરવાની જરૂર નથી, ત્યાં સુધી કરવાની. તમને એમ થાય મારાથી ઉઠાતું નથી, મારી તબિયત સારી નથી રહેતી. તમે હમણાં મારા ગુરુ મહારાજનું ઉદાહરણ આપ્યું, અને એવા જ ઇસ્કોનની અંદર બધા જ અત્યારે જે ગુરુ મહારાજ છે, ઇઝ હોલીનેસ રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ છે, ઇઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ છે. તમે એની તબિયત જુઓ, તમે એની ઉંમર જુઓ, બધાની ઉંમર 75 વર્ષ, 72 વર્ષ, 70 વર્ષ, 80 વર્ષની આસપાસની એજ. ચાલવામાં તકલીફ, ઘણા બધી બીમારીઓ, છતાં પેરાલિસિસ છે, બરાબર. મારા ગુરુ મહારાજ ને ઇઝ હોલીનેસ રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ, છતાં પણ એ લોકો ખૂબ નિષ્ઠાપૂર્વક, ડેડિકેશન પૂર્વક બધી જ સેવાઓ કરે છે, બરાબર. તો તમે લોકો ટ્રાય કરો.
તમારી સાથે ભાવિન પ્રભુ લિંક શેર કરશે મંગલા આરતીની. કાલ સવારે આપણે લોકો મંગલા આરતી સાથે મળીને કરીશું. અથવા તો એવું લાગે ને કે રોજ નથી થતું, તો વીકમાં એક દિવસ એવો રાખો કે ચાલો રવિવારે હું કરીશ, કે ચાલો હું શનિવારે એક દિવસ કરીશ. એટલીસ્ટ આનાથી થોડું શરૂઆત કરો. શું અલ્પમ, બરાબર, કૃષ્ણને પ્રસન્ન કરવા માટે. અને એક બીજી મહત્વની વસ્તુ છે લેવલ 2 માં તુલસીજીને જળ અભિષેક કરવો. તમારી ઘરે જે તુલસી મહારાણી બિરાજમાન હોય તમારા ગમલામાં, કુંડામાં, બરાબર, રોજ 3 વખત આચમની ના હોય તો ચોખ્ખી ચમચીથી તમે એને જળ અભિષેક કરો. સ્કંદ પુરાણની અંદર તુલસીજીનું મહત્વ ખૂબ ભરીને વર્ણન કર્યું છે પુરાણમાં, બરાબર. ખાલી તુલસીજીના સ્પર્શ માત્રથી યમરાજ પાસે જવાથી મુક્તિ મળે છે. અને એવું કહેવાય છે, શાસ્ત્ર એવું કહે છે કે બ્રહ્મ હત્યા, બ્રાહ્મણની હત્યા એટલે સૌથી મોટું પાપ છે આ ભૌતિક જગતની. એવા પાપમાંથી પણ આપણને જો કોઈ ઉગારી શકે ને તો એ ભગવાનના શુદ્ધ ભક્ત તુલસી મહારાણી, બરાબર. તો તમે લોકો ઘરે કરી શકો છો. ઇવન ઓનલાઈન સવારમાં મંગલા આરતી થઈ જાય પછી તરત તમને બધાને ખ્યાલ છે નરસિંહ આરતી થાય અને પછી તુલસી આરતી થાય. તુલસી આરતી તમે ઓનલાઈન જોઈન કરો અને તમારે ત્યાં જે તુલસી મહારાણી હોય ને એમાં થોડું જળ અભિષેક કરી દેવાનું, બરાબર. જો આનાથી ધીમે ધીમે આપણી ભક્તિ બુસ્ટ થશે. આ બધા પ્રેક્ટિકલ છે. જેમ આપણે લેવલ 1 ના પ્રેક્ટિકલ લીધા હતા ને, એક માળા કરવાની, આ પેલો પ્રેક્ટિકલ લેવલ 1. બીજો પ્રેક્ટિકલ ભગવાનને થોડો ભોગ લગાડવાનો, બરાબર. આ 2 પ્રેક્ટિકલ લીધા હતા. મામ નમસ્કુરુ, ભગવાનને નમસ્કાર દંડવત પ્રણામ કરવાના. ત્રીજો પ્રેક્ટિકલ. એમ તમે લેવલ 2 માં આવ્યા છો તો અહીં ચોથો પ્રેક્ટિકલ મંગલા આરતી, 5મું પ્રેક્ટિકલ તુલસીજીને જળ અભિષેક કરવું, અને 6થો પ્રેક્ટિકલ થોડું બુક રીડિંગ કરવાનું. આ 6 પ્રેક્ટિકલ આપણને લેવલ 1 લેવલ 2 આપણે કરીએ ત્યાં સુધીમાં આપણે જીવનમાં ઉતારવા જેવા છે. તમે લોકો ટ્રાય કરજો. અને જો ભારતમાં તો આમ તુલસીજી ના હોય ઘરમાં, લગભગ એવું બને નહીં. અને જો ના હોય તો તમે ખરેખર લાવો. વાસ્તુ દ્રષ્ટિએ પણ ખૂબ મહત્વનું છે ઘરમાં તુલસીજી બિરાજમાન કરવા એ. અને ભક્તિમાં એડવાન્સ થવા માટે તુલસીજીનું ખૂબ મહત્વ છે. તમે લોકો લાવો. એના પછી મેં કીધું એમ કે જે 6થો અને ખૂબ મહત્વનું જે પ્રેક્ટિકલ આપણે જીવનમાં ઉતારવો છે એ પ્રભુપાદના પુસ્તકો વાંચવા. રોજ એટલીસ્ટ હું એમ કહું કે કાંઈ નહીં તો કાંઈ એક શ્લોક વાંચીએ આપણે. 700 શ્લોક છે ને, 700 દિવસમાં ભલે ને ભગવદ્ ગીતા પૂરી થાય, બરાબર, 2 વર્ષે ભગવદ્ ગીતા આપણી પૂરી થાય. રોજ એક શ્લોક વાંચીએ, એક શ્લોક એનો શબ્દાર્થ અને એનો અનુવાદ અને ભાવાર્થ પ્રભુપાદનો રોજ એક શ્લોક વાંચીએ. આટલું કરીએ. હું એમ કહું કે તમને એમ થાય કે એક શ્લોક નથી વાંચી શકાતો, હું એમ કહું કે એક પેજ રોજ વાંચવાની શરૂઆત કરી દો, 10 મિનિટ, બરાબર. અને યસ, આ પીપીટી નો આ ભાગ છે ને તમારી સાથે હું શેર કરીશ, વાંચજો. પ્રભુપાદના પુસ્તકો વાંચવા એટલે કે પ્રભુપાદ સાથે ડાયરેક્ટ આપણું કનેક્શન થાય, ભગવાનના શુદ્ધ ભક્ત. કારણ કે ઘણી વખત પ્રભુપાદને પૂછ્યું છે, જો મોટા મોટા સંસ્થાઓ, ઓર્ગેનાઇઝેશન શરૂ થયા, પણ એના જે વડા હોય ને એ જયારે આ પૃથ્વી ઉપરથી જતા રહીએ ને એટલે પાછળ બધું પડી ભાંગે, બરાબર, વિખવાદો ચાલુ થાય. પણ ઇસ્કોનમાં આવું ના થયું. કારણ કે પ્રભુપાદને પૂછતા હતા, પ્રભુપાદ તમે જયારે જતા રહેશો તો ઇસ્કોનનું શું થશે? ત્યારે પ્રભુપાદે કીધું કે હું ક્યારે મરવાનું નથી, હું ક્યારે જવાનું નથી, ક્યાંય જવાનું નથી. હું ક્યાં રહીશ? તો હું મારી બુકની અંદર રહીશ. હું મારી બુકની અંદર રહીશ અને તમને સાનિધ્ય આપીશ, તમને સંગ આપીશ. એટલે તમારી આજુબાજુમાં કોઈ વૈષ્ણવ ના હોય, મંદિર ના હોય, કાંઈ નહીં. પ્રભુપાદની ભગવદ ગીતા યથારૂપ લઈ લો, એકાંત જગ્યાએ સરસ બરાબર બેસીને વાંચવાની શરૂઆત કરો. ધીમે ધીમે તમે અનુભવ થશે, બરાબર. પ્રભુપાદનું સાનિધ્ય તમને પ્રાપ્ત થશે. શુદ્ધ ભક્તના શબ્દ છે અને સાનિધ્ય તમને જરૂર પ્રાપ્ત થશે, બરાબર. તો આ તમે ખાસ કરજો. હવે આ તમારી સાથે હું શેર કરીશ બધું. અને ખૂબ મહત્વની વસ્તુ છે સાધના ચાર્ટ. જે આપણે લેવલ 1 માં સાધના ચાર્ટ નહોતા ભરતા, સાધના ચાર્ટ નહોતો આવતો, પણ લેવલ 2 ની અંદર સાધના ચાર્ટ આવે છે. તમે જે રોજ સાધના કરો ને એનો એક રેકોર્ડ આપણે હવે રાખતા શીખી જવું પડશે. તો આ લિંક છે, આ લિંક હું તમારી સાથે શેર કરીશ. કેવી રીતના સાધના ચાર્ટ ભરવો તમે ખૂબ ધ્યાનપૂર્વક જોજો. લિંક ભાવિન પ્રભુ તમારી સાથે શેર કરશે. અને અત્યારે હું તમને પ્રેક્ટિકલ બતાવી દઉં છું. જો આ મેં લિંક ઉપર ક્લિક કર્યું, આ માસ્ટર સાધના ચાર્ટ ખુલી ગયો, બરાબર. હવે તમે તમારા ઈમેલ થી રજીસ્ટ્રેશન કરાવ્યું હશે, બરાબર. એટલે અહીંયા ક્લિક કરવાનું, ઈમેલ, બરાબર. ત્યાં જો થઈ ગયું ક્લિક. હવે એની નીચે જો લખ્યું છે તમારું નામ, અંગ્રેજીમાં લખવાનું છે, ગુજરાતીમાં નહીં, બરાબર. અને ખાસ તમે લોકો હવે યાદ રાખજો કે અહીંથી તમારી આગળની જે કઈ જર્ની થાય ત્યાં નામ હંમેશા એક અને એક જ ફોર્મેટમાં રાખવું. ધારો કે મારું નામ છે જીતેન્દ્રિય ગોપેશ દાસ, તો હંમેશા મારે જીતેન્દ્રિય ગોપેશ દાસ જ લખવાનું. કેપિટલમાં લખું તો કેપિટલમાં, સ્મોલમાં લખું તો સ્મોલમાં, જીતેન્દ્રિય પછી જગ્યા મૂકી અને ગોપેશ લખું તો દરેક વખતે હું જગ્યા મૂકીશ. ધારો કે ઉદાહરણ દઉં તો સ્વીટીબેન પટેલ મારી સામે દેખાય છે, તો તમે દર વખતે આ જ રીતના લખશો, સ્વીટીબેન પટેલ. પછી બીજી વખત કાલે સાધના ચાર્ટ ભરો તો સ્વીટી પટેલ, બરાબર. પરમ દિવસે ભરો તો સ્વીટી,
બરાબર. પછી એના પછી ભરો તો સ્વીટી, પછી પપ્પાનું એક કેપિટલ અક્ષર, પછી પટેલ, એના પછી ભરો તો કે પટેલ સ્વીટી બેન. આવું નહીં કરતા, તમને બધાને વિનંતી છે, કારણ કે એનાથી આપણું ડેટા મેન્ટેન થવાનું નથી. બરાબર. અને આ ડેટા આગળ જતા તમને ખૂબ કામ લાગવાનું છે. આ શબ્દ મારા યાદ રાખજો. બરાબર. જેટલા પણ ઇસ્કોનની અંદર તમે જોવો છો, જેની ભક્તિમાં જે લોકો ઉન્નત થયા છે, જેના જીવનમાં આમૂલચૂલ પરિવર્તન આવ્યું છે ને, એ બધાનો પાયો એક જ છે. શું? સાધના ચાર્ટ. મેં તમને આજે વાત કરી મારા ગુરુ મહારાજની. સ્વયં આ 75 વર્ષની ઉંમરે પણ પોતાનો સાધના ચાર્ટ મેન્ટેન કરે છે. રોજ કેટલી માળા થઈ, રોજ કયું પુસ્તક વાંચ્યું, કેટલી વાર વાંચ્યું, ક્યાં હું દર્શન કરવા ગયો, બધું. આપણે એટલું ડિટેલમાં નથી દેવું, પણ આપણો સાધના ચાર્ટ કેવો છે તમે જોઈ લો. પેલું નામ. બરાબર. જો હું તમારી સામે ભરું છું તો અહીંયા હું નામની અંદર કેપિટલમાં મારું નામ લખું છું, જીતેન્દ્રિય ગોપેશ દાસ. નામ થઈ ગયું. નીચે ફોન નંબરમાં જતા રહ્યો. ફોન નંબરમાં 99 788 38 758 મારો નંબર. બરાબર. પછી નીચે જાઓ. હવે તમે હાલમાં કયા ક્લાસમાં ભાગ લઈ રહ્યા છો? અહીંયા મહત્વની વસ્તુ એ છે કે તમે ભલે લેવલ 2 અત્યારે જોઈન કરતા હોય, પણ તમે પાર્ટિસિપન્ટ લેવલ 5 ના હોય અને તમે અહીંયા લેવલ 2 જોઈન આવ્યા છો, તો તમારે લેવલ 5 ટીક કરવાનું. મતલબ તમારું જે મેક્સિમમ ક્વોલિફિકેશન છે ને, એ તમારે અહીં લખવાનું છે. રિવર્સ નથી આવવાનું. તમે 3 ના પાર્ટિસિપન્ટ હોય, તમે 2 જોઈન કરતા હોય તો તમારે 3 લખવાનું. પણ આ જે 1 ના પાર્ટિસિપન્ટ હતા અને 2 માં જોઈન કરવા આવ્યા છે આજે, તો એને લેવલ 2. ધારો કે હું લેવલ 5 માં છું, બરાબર, તો મારું મેક્સિમમ ક્વોલિફિકેશન શું છે? લેવલ 5. તો મેં લેવલ 5 ઉપર ક્લિક કર્યું. તમે જોઈ લ્યો, તમારું 2 એટલીસ્ટ હશે, 1 ન હોય. 1 હોય તો તમે અહીંયા ના હોય અત્યારે મારી સાથે. બરાબર. 1 તો એટલા માટે રાખ્યું છે, કોઈ લેવલ 1 ના પાર્ટિસિપન્ટ કદાચ સાધના ચાર્ટ ભરવાની ઈચ્છા વ્યક્ત કરી હોય ને, તો આપણે પર્સનલી એને મોકલીએ. બાકી 1 માં આપણે સાધના ચાર્ટ કોઈને કહેતા નથી ભરવા. પણ ઘણા બધા એવા ઉત્સાહી જીવ છે કે નાના પ્રભુજી અમારે તો 1 માંય ભરવો છે. કારણ કે ઘણા બધા આગળ પ્રોગ્રેસ ના કરતા હોય, 1 માં રહેતા હોય, કારણ કે આગળ બીજી પ્રોસેસ આવડતી ના હોય, અસાઇનમેન્ટ ને આ બધું. બરાબર. એના માટે. બાકી તમે લેવલ 2, 3, 4, 5 વોટ એવર. ડન. પ્રશ્ન હું છેલ્લે લઉં છું પ્રભુ, એકવાર મને સરસ પૂરું કરી લેવા દો એટલે બધાને સમજે છે. અને આજે હરે કૃષ્ણ મહામંત્રની કેટલી માળા કરી તમે? બરાબર. ધારો કે મારી આજે 16 માળા કમ્પ્લીટ થઈ ગઈ, હું અહીંયા લખું 16. બરાબર. તમે હજી ના કરી હોય તો આ સાધના ચાર્ટ તમારે સાંજે ભરવાનો છે. રાત્રે 12 વાગ્યા પહેલા આ સાધના ચાર્ટ ભરી દેવાનો છે. કેટલા વાગે? બરાબર. 11:58 કે 59, 12 વાગ્યા પહેલા. 12 વાગ્યા પછી સાધના ચાર્ટ ભરો તો એમાં નેક્સ્ટ ડેટ ઓટોમેટિક આવશે. કારણ કે તમે આમાં જોયું, ડેટ નો ઓપ્શન તમારી પાસે નથી. ડેટ કોમ્પ્યુટર જનરેટ કરશે. મારી પાસે સાધના ચાર્ટ તમારા બધાના રોજે આવશે. જો 12 વાગ્યા પછી તમે ભરશો કે ભાઈ આજની 17 માળા એકાદશી હતી, કે આજે 10 માળા કરી, પણ સાધના ચાર્ટ ભર્યું 12:30 તો એ સાધના ચાર્ટ એકાદશી નો નથી મળ્યો, એ મને દ્વાદશી નો મળી, કારણ કે એમાં ડેટ દ્વાદશી આવી ગઈ. બરાબર. તો એ મિસમેનેજમેન્ટ થશે. પછી કાલ તમે પાછો ભરશો ને, તો એક દિવસના 2 સાધના ચાર્ટ મારી પાસે હશે, એટલે મારે ગમે એક ડિલીટ કરવો પડશે. બરાબર. તો ખાસ 12 વાગ્યા પહેલા સાધના ચાર્ટ ભરવાનું. કેટલી માળા કરી. પછી મંગલા આરતી તમે ઓનલાઈન કરી તો તમે ઓનલાઈનમાં ટીક કરો. તમે ઘરે કરો છો તો તમે ઘરે, મંદિરમાં રૂબરૂ જઈને કરો છો તો મંદિરમાં, અને નથી કરી તો કાંઈ વાંધો નહીં. નથી કરી ઉપર ટીક કરી દો, ચિંતા નહીં કરો, નથી કરી. બરાબર. એવી રીતના તુલસી આરતીમાં સેમ 4 ઓપ્શન, ઓનલાઈન કરી, ઘરે કરી, મંદિરમાં કરી. બરાબર. ધારો કે આજે મેં મંદિરમાં કરી છે, તુલસી આરતી મંદિરમાં કરી છે. બરાબર. પછી આવે ગુરુ પૂજા. આ તમારા માટે ફરજિયાત નથી. એક વસ્તુ યાદ રાખજો, લેવલ 2 ના પાર્ટિસિપેન્ટ માટે આ ફરજિયાત નથી. બરાબર. ઇવન મંગલા આરતી કમ્પલસરી નથી. બરાબર. એટલે તમે નથી કરી એ લખી શકો છો, ચિંતા નહીં કરતા. કરો તો બેટર છે. ગુરુ પૂજા તો ભાઈ મેં આજે ઘરે કરી છે. બરાબર. તો મેં ઘરે ટીક કર્યું છે. પછી જપ સત્ર સવારે તમને ખબર છે 4:30 વાગે આપણે મંગલા આરતી ચાલુ થાય અને 5 ને 10 થી આપણું જપ સત્ર ચાલુ થાય. તમે ઘણા બધા ત્યાં માળા કરવા માટે આવો છો. કોઈ 1 માળા કરવા આવે, કોઈ 2 માળા, 5 માળા ત્યાં કરવા આવે. બરાબર. તો જો તમે ત્યાં આવ્યા હોય તો તમારે અહીંયા લખવાનું કે જપ સત્રમાં હું હાજર હતો કે હતી. બરાબર. એના પછી ભાગવતમનો ક્લાસ 7 વાગે હોય છે. ફરજિયાત નથી તમારા માટે એટેન્ડ કરવો, પણ જો કર્યો હોય એ લખવાનું ઓનલાઈન. મંદિરમાં જઈને કર્યું હોય, જાતે વાંચ્યું હોય કે નથી વાંચ્યું, બરાબર, વોટ એવર. તો અહીંયા મંદિરમાં મેં હાજરી આપી છે. અને આજે તમે કઈ બુક વાંચી છે? બરાબર. ધારો કે તમે વાંચી ભગવદ્ ગીતા, તો અહીંયા લખવાનું BG. એની સાથે વાંચ્યું તમે શ્રીમદ ભાગવતમ, તો લખવાનું SB. પણ આ મહત્વની વસ્તુ એ છે કે આમાં પ્રભુપાદના પુસ્તકો લખવાનું. બરાબર. બીજા પુસ્તકો ઘણા બધા છે જે પરંપરામાં નથી, એવા એ પુસ્તકમાં નામ લખવાના નથી. અને એનો સમય તમારે લખવાનો. ભગવદ્ ગીતા કેટલી વાર વાંચી? તો કે ભાઈ હાલો 60 મિનિટ.
એક ડેમો હું તમને આપું, હજી મારું રીડિંગ થયું નથી 60 મિનિટ. અને પછી આ સબમિટ ઉપર તમે જાઓ, જેવો સબમિટ કરશો એટલે તમને આવો મેસેજ તમારા સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થઈ જશે. જો માસ્ટર સાધના ચાર્ટ યોર રિસ્પોન્સ હેઝ બીન રેકોર્ડેડ. જ્યારે આ લખેલું આવે ત્યારે સાધના ચાર્ટ મારી પાસે આવ્યો છે. આ સમજો. ડન. સાધના ચાર્ટ ક્લિયર બધાનો? બરાબર. છતાં રેકોર્ડિંગ તમને મળશે. તમને ના સમજાણું તો એક વખત ફાસ્ટ ફોરવર્ડ જઈ અને તમે રેકોર્ડિંગ જરૂર સાંભળજો. મુકેશ પ્રભુ શું કેવું છે બોલો ને. આ પ્રભુજી, આ સાધના ચાર્ટમાં રજીસ્ટર કરવા માટે આપણું જીમેલ આઈડી ફોર્મ કરવું પડે છે? કેમ કે મેં હોટમેલ થી ટ્રાય કરી તો કે જીમેલ આઈડી માંગે છે. એના માટે એકવાર તમારો જિજ્ઞેશ દરવા પ્રભુ મારે પૂછવું પડશે પ્રભુ, કારણ કે ટેકનિકલ પ્રશ્ન છે એટલે મને બહુ આઈડિયા નથી એટલા માટે. પણ હું કેમ તમને કે મારી જિજ્ઞેશ 2-3 વખતે મેં ભરીને સબમિટ કરવાની ટ્રાય કરીને તો એ લોકો મને એક જ કહે છે કે જીમેલ આઈડી નથી તમારો. એકવાર જીમેલ માં બનાવી નાખો ને પ્રભુ, એવું લાગે તો. બરાબર. ઓકે. અને એને આપણું ભક્તિ માટે જ રાખો, એટલે આમે સેપરેટ રહે તમારું. ભક્તિને ઠીક છે. રિલેટેડ ઈમેલ એમાં જ પડે, એટલે આપણું ઓલું જે જનરલ એકાઉન્ટ હોય ને એ આપણું ડિસ્ટર્બ ના થાય. ઓકે. બરાબર. એટલે એવું હોય તો હા. એક આજે બનાવી નાખો, કારણ કે બહુ સરળ છે. અને પ્રભુજી, આ તુલસીજીની આરતીનું જે તમે કહ્યું છે, ખાલી તુલસીમાં પાણી રેડે તો ઇટ ઇઝ એઝ ગુડ એઝ તુલસી આરતી? લેવલ 2 પૂરતું બરાબર છે પ્રભુ. અત્યારે આપણે લેવલ 2 ના પાર્ટિસિપન્ટ માટે બરાબર છે. ખાલી જળ અભિષેક કરશે તોય ચાલશે. બરાબર. ઓકે. હરે અને કૃષ્ણ. તુલસી આરતી ઓનલાઈન ગાય, ઘરે ગાય તો નાની એવી તુલસી આરતી છે, 4 શ્લોક છે મૂળ, એ ગાવ તો બેસ્ટ. બરાબર. હરે કૃષ્ણ પ્રભુજી. દિવસે હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી, બોલો ને. પ્રભુજી, મંજુલા માતાજી બોલો, હું સાંભળું છું. બોલો બોલો. ગુરુ પૂજા કેવી રીતે કરવાની હોય? ગુરુ પૂજા ગુરુ પૂજા જનરલી આપણે ઓનલાઈન તો 7:30 વાગ્યે સેમ લિંક ઉપર ચાલે જ છે. જે આપણે તમે મંગલા આરતી માટે આવો છો ને એ જ લિંક ઉપર 7:30 વાગ્યે ગુરુ પૂજા થાય ઓનલાઈન. બાકી તમે ઘરે કરો તો પ્રભુપાદનો ફોટો હોય, એમાં ધૂપ, દીવો અને પુષ્પ 3 વસ્તુથી ગુરુ પૂજા ઘરે કરવાની. અને જે ગુરુ વંદના છે બરાબર, તમને મળી જશે શ્રી ગુરુ ચરણ પદ્મ, એ ગાઈ લેવાનું. બરાબર. આટલું કરવાનું છે. 5 મિનિટ લાગશે ગુરુ પૂજામાં ઘરે કરવામાં. અમે રેગ્યુલર રોજ કરીએ છીએ. અને તમારા માટે ફરજિયાત નથી. તમને એમ લાગે કે આ પ્રભુજી બહુ અઘરું કરી નાખ્યું છે, આ કરો ને ઓલું કરો ને તે કરો, ખાલી એટલું કહું તમારે એક જ માળા કરવાની છે. લેવલ 2 હું ચાર માળ, પ્રભુજી 4 માળા કરું છું. 4 થી 5 માળા. યસ માતા. 4 થી 5 કૃષ્ણ માળા પ્રભુ. કરું છું. હરે કૃષ્ણ. યસ માતા. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ. અવાજ બહુ ધીમો આવે છે બાપુ. હરે કૃષ્ણ પ્રભુજી. હા બોલો બોલો. પેલી કૃષ્ણ ભાવના પ્રથમ પગલું છે ને એમાં બધું આપેલું છે, એટલે એમને એક વસાવાનું કહી દે. હા. સારું. કૃષ્ણ ભાવનામૃતમાં પ્રથમ પગલું આવી બુક તમને નજીકના ઇસ્કોન મંદિરથી મળશે, અથવા તો ભાવિન પ્રભુને કહી દો, તમને એની કઈ લિંક હશે તો એ પણ મોકલશે. પારુલ માતાજી, આ છેલ્લો પ્રશ્ન લઈ લઈ તમારો, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે આ તુલસી પત્ર છે એ આપણે 11 ના દિવસે તોડી ન શકીએ? તોડાય. એકાદશીના તોડાય? દિવસે તોડાય, દ્વાદશીના દિવસે ના તોડાય. હા. દ્વાદશીનું વિધાન છે શાસ્ત્રમાં, અને આપણી હા. પરંપરામાં આચાર્યો આપણને આ જ વસ્તુ કહે છે. એકાદશીના દિવસે તોડી શકો, જળ અભિષેક કરી શકો છો રોજે, એકેય દિવસ મિસ હા. કર્યા વગર. બરાબર. અર્પણ જળ તો કરવાનું જ છે. ઘણા બધા એમ કે એકાદશીના દિવસે તુલસી મહારાણીની નિર્જળા કરાવવાની હોય. ના, એવું ના હોય. એને જળ અભિષેક કરવાનો હોય. અને કૃષ્ણને બધો જ ભોગ લાગે આજે. બરાબર. અન્નનો પણ આપણને અન્નનો ભોગ ના લાગે, મતલબ આપણે પ્રસાદ ના લેવાનો અન્નનો, પણ કૃષ્ણને તો આજે અન્ન જમાડે. પ્રભુજી, એટલે ખાલી 12 ના દિવસે જ તુલસી ના તોડાય? ઓનલી દ્વાદશી. અચ્છા. બરાબર. હરે બાકી તમે તોડી શકો, કૃષ્ણ. એકાદશીના દિવસે અચ્છા. તોડી શકો. એટલે હા. અને આવતીકાલે, ટુમોરો ને પ્રભુજી? બાળકો બીમાર હોય ટુમોરો ત્યારે આપણે ટુમોરો. તુલસી પત્ર ને ઉકાળી છીએ. આપણે બાળકો બીમાર હોય ને ત્યારે આપણે પેલો બનાવીને ઉકાળો, એમાં તુલસી પત્ર આપણે નાખીએ છીએ, તો એનાથી પાપ લાગે ઉકાળતા હોય તો આપણે? એમાં શું છે કે આપણો પોતાનો એક સ્વાર્થ રહેલો છે ને, એટલે જનરલી તુલસીજીને ઉકાળવા ના જોઈએ. હા. બરાબર. હા. અને બીજો રસ્તો એ થાય, તુલસીજીને ઉકાળવા ના હોય ને, તમે એને ક્રશ કરી શકો ઠંડા પાણીમાં. બરાબર. અને એ ભગવાન ને પ્રાર્થના પેલા એના માટે કરવી જોઈએ. બાકી જનરલી આપણે યુઝ ના કરીએ, સિવાય કે ઇમરજન્સી કન્ડિશન સિવાય, તો વસ્તુ વધારે બેટર હશે. હરે વિશાલ કૃષ્ણ પ્રભુ. પ્રભુ. હરે કૃષ્ણ. પ્રભુજી, હરે કૃષ્ણ. અર્ચના ચૌહાણ માતા. હા, પ્રભુજી. બેનનો જે પ્રશ્ન હતો ને કે તુલસી ઉકાળવા માટે, તો એમાં એવું કરી શકાય કે તુલસીનો સ્વરસ, મતલબ એને પેલું કરી અને રસ કાઢી અને આદુ અને મધ સાથે તમે આપી શકો, તો તમારે તુલસીને ઉકાળવા નહીં પડે. યસ.
માતાજી ડોક્ટર છે, ડોક્ટર અર્ચના ચૌહાણ માતાજી. એ આપને સજેસ્ટ કરે છે. આમ તુલસીને ગરમ ના કરવા જોઈએ, બરાબર? એટલે થેન્ક એનો યુ ઓપ્શન માતાજી. છે, બરાબર? એનો તમે રસ કાઢી અને સેમ પણ પ્રભુજી પોટેન્સી ઉલટાની હા પણ પ્રભુજી શાસ્ત્ર એવું બી કે છે ને કે તુલસીને જે પીસવાની વાત કરી છે કે આપણે હા તુલસીને પાણીમાં બી નાખીએ કે તો આપણે ગળી જવા જોઈએ અને હા એને ચાવવા ના જોઈએ. ઇઝ ઇટ રાઈટ? હા, રાઈટ પ્રભુ. પણ જ્યારે મેડિસિનલ પર્પઝ માટે વાત થાય ને, તો એ જ આયુર્વેદમાં એનું વર્ણન ડિટેલમાં આપ્યું છે. અને આયુર્વેદ પણ ભગવાનના શ્રી મુખેથી નીકળેલું છે, અથર્વવેદનો એક ભાગ છે, બરાબર? એટલે આવી કન્ડિશનમાં આપણે યુઝ કરી શકીએ, પણ એ પણ ભગવાનને અર્પણ કરીને, પ્રાર્થના કરીને, તુલસી મહારાણીને પણ પ્રાર્થના કરીને, બરાબર? હરે કે હું મારી હરે સારી કૃષ્ણ હેલ્થ પ્રભુ. ઈચ્છું છું, સારી હેલ્થ ઈચ્છું છું, કારણ કે હું કૃષ્ણની વધુમાં વધુ સેવા કરી શકું. નહીં કે હું સારી હેલ્થ ઈચ્છું છું કે હું આપણે ભોગ કરી શકીએ. જો ભોગ કરવાની ઈચ્છાથી હોય તો આપણે એનો ઉપયોગ કરી શકતા નથી. હરે કૃષ્ણ. પ્રશ્ન હરે છેલ્લે લઈ લઈએ. આજનો ક્લાસ નહીં પૂરો થાય, તમે હેન્ડ રેસ નહીં કરો પ્લીઝ. મારી પ્રાર્થના છે તમને બધાને છેલ્લે, કારણ કે બહુ બધી સ્લાઇડ છે હજી તો. આ ખાલી શરૂઆત છે. 5 કલાકનો ક્લાસ ચાલે તો પૂરું નથી થાય. પછી મને નહીં કહેતા. 1.5 કલાકમાં તમે થાકી જવાના, હું નથી થાકવાનું આખા દિવસ ક્લાસ લઈને, બરાબર? આગળ વધીએ. સાધના છેલ્લે પ્રશ્ન પૂછો પ્લીઝ, લખી રાખો. હું તમને ટાઈમ આપીશ, અડધી કલાક. હવે આપણે મહત્વના મુદ્દા તરફ આગળ વધી રહ્યા છીએ. લેવલ 2 નું ખૂબ મહત્વનું સેશન. જો તમે લોકો લેવલ 1 કમ્પ્લીટ કરીને આવ્યા છો અને તમને સૈદ્ધાંતિક રીતે, મતલબ થિયરિકલી મેં તમને ઘણું બધું સમજાવવાની કોશિશ કરી છે કે ભગવાન કોણ છે. મેં તમને એના રેફરન્સ, ભલે તમારી કદાચ ભક્તિ દ્રઢ નથી થઈ હજી, લેવલ 1 માં કઈ એટલું નથી થઈ જતું. કોઈ ભક્ત બની જાય, માળા કરવા માટે, ભોગ ઘણી વાર ના થાય, પણ એટલીસ્ટ થિયરિકલી તમારો બેઝ ક્લિયર થઈ ગયો હશે, આવું માનું છું. જો ના થયો હોય ને, તો થોડું થિયરિકલી હું તમારો બેઝ પહેલા ક્લિયર કરવા માંગુ છું, બરાબર? ભગવદ્ ગીતાની શરૂઆત કરતા પહેલા ફરીથી ખૂબ મહત્વની વસ્તુ હું તમને સમજાવી દઉં કે ભગવદ્ ગીતા કોણ શીખી શકશે, બરાબર? તમને બધાને ખ્યાલ છે, આપણે ભણી ગયા છે ચોથા અધ્યાયની અંદર. ભગવદ્ ગીતા છે એ કોઈ ભૌતિક બુક નથી કે તમે ને હું, બરાબર, બુક સ્ટોર માંથી લાવશું અને ઘરે બેસીને વાંચી લેશું અને આપણને આવડી જશે. જો શ્લોક બોલવા અને અનુવાદ મોઢે બોલવા, આને ભગવદ્ ગીતા આવડ્યું કહેવાતું નથી. ભગવદ્ ગીતા આવડે ત્યારે કહેવાય કે જ્યારે એ શ્લોક બોલો, અનુવાદ બોલો અને એ અનુવાદને તમે જીવનમાં ઉતારેલો છે, બરાબર? તો જ તમે ભગવદ્ ગીતાને સમજો છો, જાણો છો, પ્રેક્ટિકલ. ધારો કે કોઈ ડોક્ટર છે, 5 વર્ષ 5.5 વર્ષ MBBS કરે અને બધું આવડે, સર્જરીની બુક ભણ્યા હોય, એનાટોમી, ફિઝિયોલોજી, બાયોલોજી બધું ભણીને ગયા હોય, પછી એ થિયરી બુક એની કડકે કડાટ, તમે ગમે તે ઓપરેશન પૂછો અને એ બુકના નંબર સહિત તમને કહી દે કે આ પેજ નંબર ઉપર એપેન્ડિક્સ નું ઓપરેશન આ રીતના લખેલું છે અને એપેન્ડિક્સ ના ઓપરેશનમાં આટલા આટલા સ્ટેજ, ચામડીમાં ચેકો મારો, ચરબીમાં, નીચેના મસલમાં ઓપન કરો, એપેન્ડિક્સ બહાર કાઢો, કાપો અને ટાંકો મારીને પાછું સીવો. આ સ્ટેપ એને બધા આવડતા હોય બોલીને, પણ તમે એમ કહો કે ભાઈ એક દર્દી છે, પેશન્ટ છે, તમારે એનું ઓપરેશન કરવાનું છે, ના ભાઈ ઈ મને નહીં ફાવે, તો આ જ્ઞાનનો અલ્ટિમેટલી કોઈ મતલબ રહેતો નથી, બરાબર? સેમ વસ્તુ છે. ભગવદ્ ગીતાના શ્લોક આપણને ગમે એટલા કંઠસ્થ આવડે, પોપટની જેમ, પણ જો એ શ્લોકને જીવનમાં નહીં ઉતાર્યા હોય તો નહીં ચાલે. ક્યારે જીવનમાં ઉતરશે? તો કે ભક્તો અસી મેં સખા છે. જો તમે ભગવાન કૃષ્ણના ભક્ત બનવાની કોશિશ કરશો, કૃષ્ણના મિત્ર બનવાની કોશિશ કરશો, કૃષ્ણના મિત્ર માનશો, તો અને માત્ર તો જ તમને આ રહસ્યમ એતદ ઉત્તમમ, આ જે ઉત્તમ રહસ્ય છે તમે સમજી શકશો, બરાબર? તો ભગવાન શ્રી કૃષ્ણ સર્વોચ્ચ વ્યક્તિત્વ, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડેડ જે છે, બરાબર? તો શરણાગતિના ભાવપૂર્વક ભગવદ્ ગીતા શીખવાની આપણે ટ્રાય કરીશું. અને એમાં શરૂઆત કરીશું સૈદ્ધાંતિક રીતે. થિયરિકલ કૃષ્ણ કઈ રીતના ભગવાન છે આ આપણે જાણવું છે, કારણ કે ખાસ તો આપણે ગુજરાતની અંદર, બરાબર, જનરલી જો કોરી પાર્ટી હોય ને, બિલકુલ, બરાબર, એને કૃષ્ણ ભક્તિનો પ્રચાર કરવો હજી થોડો સરળ છે. પણ આપણે કેવું છે ગુજરાતની અંદર, મેં વારંવાર જેમ લેવલ 1 માં કીધું એમ, કે આપણે વારંવાર નવા નવા દેવી દેવતાઓને, બરાબર, પ્રગટ કરીએ છીએ. એનો શાસ્ત્રમાં ઉલ્લેખ નથી. આવા કેટલાય ધામ પ્રગટ થાય છે. આપણી શ્રદ્ધા એકદમ ડાયવર્ટેડ શ્રદ્ધા છે. તમે જુઓ કે સનાતની હિન્દુઓને તમે પૂછો ભગવાન કોણ, તો જેટલા માણસોને પૂછશો ને બધા પાસે જુદો જુદો જવાબ મળશે. ખરેખર એવું હોય નહીં. તમે વિચાર કરી શકો કે કોઈ પણ, ધારો કે ભારત દેશ છે, આનું મેનેજમેન્ટ કરવા માટે એક સુપ્રીમ પર્સન હોય. એવું નહીં કે સુપ્રીમ પર્સન 5 હોય, તો કોઈ દી મેનેજમેન્ટ થાય નહીં. કોઈ પણ જગ્યાએ તમે જાઓ, હંમેશા એક સુપ્રીમ પર્સન હોય. મોટી કંપનીઓ હોય, પણ એમાં હંમેશા એક સુપ્રીમ પર્સન હોય. એની નીચે CEO હોય,
એની નીચે કેટલા બધા MD હોય, એની નીચે મેનેજર હોય, એની નીચે વર્કર હોય. સિસ્ટમ છે ને, બરાબર. તમને આપણને એટલો વિચાર આવે કે અનંત બ્રહ્માંડોનું મેનેજમેન્ટ કરવું હોય, સંચાલન કરવું હોય, તો એક સાથે કોઈ 3-4 વ્યક્તિ આનું મેનેજમેન્ટ ના કરી શકે. ધેટ ઇઝ ઇમ્પોસિબલ. એક જ સુપ્રીમ પર્સનાલિટી જે ગોડેડ છે એ આનું મેનેજમેન્ટ કરે છે, એનું નામ કૃષ્ણ. તો હવે આ હું તમને કહું છું, અને સ્વયં ભગવાને પણ ભગવદ્ ગીતામાં કીધું છે. પણ હજી આપણને એમ થાય કે ભાઈ આપણા જેવા કોઈ ભૌતિક જગતના કોઈ વ્યક્તિ આપણને કહે ને તો મને વિશ્વાસ આવી જાય. તો આ જગતમાં સૌથી ઓથેન્ટિક કોણ જ્ઞાન આપવા માટે ખરેખર, તો એ બ્રહ્માજી છે. કારણ કે આ જગતમાં સૌ પ્રથમ કોઈ જીવ આવ્યા હોય તો કોણ આવ્યું છે? બધાની પહેલા કોઈ જીવ આ જગતમાં પ્રગટ થયું તો કોણ? બ્રહ્માજી. કેવી રીતના પ્રગટ થયું છે? ગર્ભોદક્ષાય વિષ્ણુજીના નાભીમાંથી. બરાબર. એ બ્રહ્માજી, બરાબર, ગર્ભોદક્ષાય વિષ્ણુ નાભીમાંથી પ્રગટ થાય છે, જે આદિ જીવ કહેવાય છે. બધા જીવોની પહેલા આદિ જીવ. એ બ્રહ્માજી પોતાની બ્રહ્મ સંહિતાની સ્તુતિમાં 5મા અધ્યાયના પહેલા શ્લોકમાં બ્રહ્માજી લખે છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિ ગોવિંદ સર્વ કારણ કારણ. કોણ કે છે? સ્વયં બ્રહ્મા. શું કે છે? ઈશ્વર પરમ. પરમ ઈશ્વર કોણ છે? તો કે કૃષ્ણ. કેવા છે? નિરાકાર છે. તો કે ના, સતચિદ આનંદ વિગ્રહ સ્વરૂપ છે. એનું મતલબ એક સ્વરૂપ છે. જેમ ભગવાને આપણને 11મા અધ્યાયમાં કીધું હતું કે મારું મૂળ સ્વરૂપ છે દ્વિભુજ શ્યામ સુંદર. અહીંયા બ્રહ્માજી પણ આપણને કહે છે, બરાબર, કે નહીં, ભગવાનનું એક સ્વરૂપ છે. પરમ ઈશ્વર છે, કૃષ્ણ છે. કેવા છે? આપણને એમ હતું 5000 વર્ષ પહેલા કૃષ્ણ આવ્યા. એ બ્રહ્માજી એમ કે છે કે અનાદિ, એની પહેલા કોઈ નહોતું. અનાદિર આદિ, બધાના આદિ. એની પહેલા કોઈ હતું નહીં. કૃષ્ણ પહેલા નોબડી, કોઈ જ નહીં, એકલા કૃષ્ણ. બરાબર. તો એનું કોઈ આદિ નથી. અને એનું નામ ફરીથી એકવાર કન્ફર્મ કરે છે. એનું નામ છે ગોવિંદ. બરાબર. હે કૃષ્ણ, હે ગોવિંદ, જે બધા જ કારણોના કારણ છે. બરાબર. હું એને નમન કરું છું. આગળ પણ ઘણા બધા શ્લોક છે, બરાબર, પણ બધા શ્લોક આપણે નથી લીધા. તમે સમય મળે તો બ્રહ્મ સંહિતા જરૂર વાંચજો. બ્રહ્માજી સ્વયં કહે છે ઈશ્વર કોણ છે? પરમ કૃષ્ણ. બરાબર. હવે એ જ બ્રહ્માજી આપણને 4 વેદો, 18 પુરાણો, ઉપપુરાણો, ઇતિહાસથી લઈને સંપૂર્ણ વૈદિક સાહિત્ય સૌપ્રથમ કોના હૃદયમાં ભગવાને આપ્યું હતું? તેને બ્રહ્મ હૃદય આદિ કવયે. ભાગવતમ સ્કંદ પેલો, શ્લોક પેલો, અધ્યાય પેલો, બરાબર, ત્યાં આપ્યું કે બ્રહ્માજીના હૃદયમાં કૃષ્ણએ જ્ઞાન આપ્યું. અને એ જ બ્રહ્માજીએ જે પરંપરામાં આગળ નારદજીને આપ્યું, નારદજીએ વેદવ્યાસજીને આપ્યું, વેદવ્યાસજી એમના શિષ્ય આગળ આગળ મધ્વાચાર્ય આવ્યા. એમ કરતા કરતા આપણા ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ, અને એ જ પરંપરામાં આગળ આવ્યા શ્રીલ પ્રભુપાદજી 32મા નંબરે, અને એમના શિષ્ય 33મા નંબરે. આજે આપણે જેમના ગુણગાન ગાયા, હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી ગુરુ મહારાજ. આ પરંપરા છે, બરાબર. તો આ પરંપરામાં સૌથી ઉપર કોણ છે આપણી પાસે? આપણા ગુરુ બ્રહ્માજી. એ બ્રહ્માજી એમ કે છે કે ઈશ્વર પરમ કૃષ્ણ. કૃષ્ણ છે, ઈશ્વર છે. હવે 1 કલાક આપણી થઈ ગઈ છે આ ક્લાસની, અને હું તમને નાનો એવો બ્રેક આપું છું. તમે લોકો ફ્રેશ થઈ જાઓ, પાણી પીને ફરીથી આવી જાઓ. અને 9 ને 2 થઈ છે. એક્ઝેક્ટ 9 અને 6 મિનિટે આપણે પાછું આગળ ક્લાસને શરૂ કરીશું. કોઈ કીર્તન માટે જો રેડી હોય તો હેન્ડ રેઝ કરી શકે છે. તમે કીર્તન લઈ લો. 9:30 આપણે ક્લાસ કમ્પ્લીટ કરીશું, અને ક્વેશ્ચન આન્સર સેશન આપણે આગળ ચાલુ કરીશું. કોઈ રેડી છે કીર્તન માટે? નોબડી? સારું, હું લઈ લઉં છું. ચાલો, બરાબર. તમે લોકો ફ્રેશ થઈ જાઓ, આવી જશે 4 મિનિટ. કોઈને લેવું છે? જય કિશોરી માતાજી લઈ લો. ચાલો, સ્ટાર્ટ. આપણી પાસે સમય ઓછો છે. હું લઈ લઉં કરીને તમે 5 મિનિટ પૂરી કરી દેશો. એટલે તમે લ્યો છો. જય જિજ્ઞાસા માતા. સ્ટાર્ટ. જય રાધા માધવા કુંજ બિહારી, જય રાધા માધવા કુંજ બિહારી, ગોપી જન વલ્લભા ગિરિવરધારી, જય ગોપી જન વલ્લભા ગિરિવરધારી, જય રાધા માધવા કુંજ બિહારી, જય રાધા માધવા
कुंज बिहारी यशोदानंदन व्रज जनरंजन यशोदानंदन व्रज जनरंजन यमुना तीरा वनचारी यमुना तीरा वनचारी जय राधा माधवा कुंज बिहारी जय राधा माधवा कुंज बिहारी हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे હરે શ્રી કૃષ્ણ પ્રભુપાદ માતાજી. શ્રી કૃષ્ણ. થેન્ક યુ. ખૂબ સરસ કીર્તન હતું માતાજી. થેન્ક યુ. આવતીકાલે જે લોકોએ કીર્તન લેવું હોય ને એ ભાવિન પ્રભુને પેલા મેસેજ કરી દેજો, જેથી આવતા 38 દિવસ આપણી પાસે છે તો બધા જ પાર્ટિસિપન્ટનો એક પછી એક વારો આવી જાય. કાંઈક હતું જેને ઇન્ટરેસ્ટ હોય એ લોકો, બરાબર. 4 થી 5 મિનિટનું નાનું શોર્ટ કીર્તન લઈ અને બ્રેકનો આપણે એ રીતનો ઉપયોગ કરીશું. તો આપણે સેશનને આગળ વધારીએ છીએ. આપણે બ્રહ્માજીના શરણે ગયા હતા કે બોલો ભગવાન કોણ છે. બ્રહ્માજી આપણે કીધું ભાઈ ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહમાં કોઈ ડાઉટ નથી, બરાબર. તો બ્રહ્માજી આપણને કીધું, અને યસ બ્રહ્માજી આગળ પદ્મ પુરાણની અંદર એ પણ કીધું કે મેં અંગત રીતના જોયું છે કે ભગવાન કૃષ્ણના જે ચરણ કમળ છે એમાં 16 શુભ ચિહ્નો છે, અને ખાલી ભગવાનના ચરણ કમળમાં જ હોય છે. તો આ 16 શુભ ચિહ્નો જે છે એનું ડિટેલમાં વર્ણન આગળ તમે ભણશો તે આવશે, બરાબર. તો આ બ્રહ્માજી કહે છે 16 એવું તો ચિહ્નાની મયા દ્રષ્ટાની તથપાદે, મેં સ્વયં જોયું છે. બ્રહ્માજી કહે છે કે મેં ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળમાં આ 16 ચિહ્નોને જોયા છે, એટલે ભગવાન શ્રી કૃષ્ણ છે. અચ્છા, તો આપણને એમ થાય કે નહીં બ્રહ્માજી પછી હજી એક ઓથેન્ટિક, બરાબર, અમારે ઓપિનિયન જોઈએ છે તો ક્યાંથી મળે? શિવજી પાસે, બરાબર. દેવોના દેવ મહાદેવ ભગવાન મહાદેવ આપણને સમજાવે છે પદ્મ પુરાણની અંદર, બરાબર. સાક્ષાત મહાદેવ કહે છે, શું કહે છે પદ્મ પુરાણના શ્લોકની અંદર? આરાધના નામ સર્વેશામ વિષ્ણુર આરાધના કરમ, બરાબર. માતા પાર્વતી અને શિવજી વચ્ચેનો સંવાદ છે કે દેવી સર્વશ્રેષ્ઠ જો કોઈ આરાધના હોય ને તો કે વિષ્ણુર આરાધના કરો. ભગવાન વિષ્ણુ નહીં, ભગવાન રામ નહીં. જો જયારે વિષ્ણુ આવે, રામ આવે, નારાયણ આવે, કૃષ્ણ આવે, આમાં ખાલી લીલાની દ્રષ્ટિએ તફાવત છે. તત્વની દ્રષ્ટિએ આ બધા એક છે. લીલાની દ્રષ્ટિએ અલગ અલગ લીલાઓ કરે છે અને લીલાની દ્રષ્ટિએ તફાવત છે, બરાબર. વિષ્ણુ આરાધના પરમ. હવે આજ ભગવાન શિવજી છે રામાયણની અંદર માતા પાર્વતી જયારે વિષ્ણુ સહસ્ત્ર નામ કરતા હોય છે ત્યારે પાછા શિવજી એમ કે છે કે તમે મંત્ર બોલો, કયો? રામ રામેતિ રમેતિ રામે રામે મનોરમ. આ રામનું નામ, બરાબર. શિવજીએ તો કેટલી બધી જગ્યાએ બાલકાંડ, રામચરિતમાનસ બોલો 118 ની ચોપાઈથી તમે સ્ટાર્ટ કરશો તો ત્યાં પણ તમને સંવાદ મળશે.
માતા પાર્વતી શિવજી, બ્રહ્મવૈવર્ત પુરાણ તમે પંચમવતી ખંડ વાંચો ત્યાં પણ સંવાદ મળશે. તો ભગવાન મહાદેવ પણ આપણને કહી રહ્યા છે, બરાબર, કે મહાદેવને કોણ પ્રિય છે. જો મહાદેવ પહેલા લાઈનમાં તો કહે છે કે આરાધનામાં સર્વશ્રેષ્ઠ આરાધના કોની, તો કે વિષ્ણુ આરાધના પરમ. અને હજી મહાદેવમાં એક સ્ટેપ આગળ વધીને શું કહે છે કે તસ્માત પરતરમ દેવી, હે દેવી એના કરતા પણ જો કોઈ શ્રેષ્ઠ હોય તો તદિયા નામ સમર્ચનમ. મતલબ જે ભગવાન વિષ્ણુના તદિય એટલે કે એના જે ભક્તો જે છે, બરાબર, એટલે કે વૈષ્ણવો, બરાબર, એ તો એના કરતા પણ મને વધારે પ્રિય છે. વૈષ્ણવ સેવાનું મહત્વ જો સ્વયં શિવજી આપણને સમજાવી રહ્યા છે. વૈષ્ણવ બનવા માટેનું આપણે શિવજી આહવાન કરે છે. બીજું, ભાગવતના પન્નાઓ પર જાય, શ્રીમદ ભાગવતમ સ્કંદ 4, 24મો અધ્યાય 28મો શ્લોક, ત્યાં ભગવાન મહાદેવ કહે છે યહ પરમ બ્રહ્મસ સાક્ષાત ત્રિગુણાજીવ સંહિતા ભગવંતમ વાસુદેવમ પ્રપન્ન સ પ્રિયો હિ મે. ત્યારે ભગવાન શિવજી ત્યાં કહે છે કે કોણ ખરેખર પરમ નિયંતા, સુપ્રીમ કંટ્રોલર કોણ છે, બરાબર. ત્યારે કહે છે યહ પરમ રહસ્યમ સાક્ષાત ત્રિગુણાજીવ સંહિતા ભગવંતમ વાસુદેવમ. વસુદેવના પુત્ર કોણ? વાસુદેવ કૃષ્ણ. એની વાત કરે છે કે વાસુદેવ ભગવાન જે કૃષ્ણ છે, જે બધાના નિયંતા છે, સુપ્રીમ નિયંતા એટલે કંટ્રોલર જે છે, બરાબર. અને જે જીવ આમના જે શરણે હોય, કોના? કૃષ્ણના, મને બહુ પ્રિય છે. શિવજીના શબ્દ છે કે મને વૈષ્ણવ બહુ પ્રિય છે, બરાબર. તો આ શિવજીનો બીજો રેફરન્સ આપણે લીધો, બરાબર. હવે શાસ્ત્ર, અલગ અલગ શાસ્ત્રમાં ઋષિમુનિઓ ભગવાનના જે ઐશ્વર્યની જે ચર્ચા કરે છે, જેનું આપણે, તમને લોકોને યાદ હશે, આપણે બીજા અધ્યાયમાં સેમ આ શ્લોક લીધો હતો. ત્યારે ભગવાન કોણ લેવલ 1માં આપણે ચર્ચા કરી છે, ત્યારે પણ આવ્યું હતું ને, ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશસાશ્રય જ્ઞાન વૈરાગ્યોશમ ચેવ સન્નભગ ઇતિંગના. વિષ્ણુ પુરાણની અંદર વેદવ્યાસજી, બરાબર, આપણને સમજાવે છે શું? જેની અંદર 6 ઐશ્વર્ય પરિપૂર્ણ માત્રામાં હોય. ધન હોય, શક્તિ હોય, ખ્યાતિ હોય, સ્વરૂપ હોય, જ્ઞાન હોય, વૈરાગ્ય હોય, સૌંદર્ય. 6 વસ્તુ સંપૂર્ણ માત્રામાં જેનામાં હોય એને કહેવાય ભગવાન, બરાબર. ભગવાન પાસે ધન કેવું છે? ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ. ભગવાનના જે મહેલો છે ચિંતામણી, પથ્થરોના બનેલા, કલ્પવૃક્ષ છે, સુરભી ગાય છે, સહસ્ત્ર સત લક્ષ્મી એની સેવા કરે છે. ભગવાન પાસે શક્તિ કેટલી છે, કેવી શક્તિ છે, બરાબર. ભગવાન ખાલી 6 દિવસના હોય અને વિશાળ મહાકાય પૂતનાનો વધ કરે છે. તમને ખ્યાલ છે 7 દિવસ 7 રાત્રિ ડાબા હાથની ટટલી આંગળી ઉપર ગિરી ગોવર્ધન મહારાજને ધારણ કરે છે. કેટલી વખત ભગવાને પોતાની શક્તિ પ્રદર્શન કર્યું છે, બરાબર. ભગવાનની ખ્યાતિ કેવી છે, યશ કેવો છે ભગવાન. તો આજે પણ તમે રામાયણ વાંચો, કૃષ્ણ લીલા વાંચો તો એમ લાગે કે હમણાંનો કોઈ પ્રસંગ છે. બાકી આ ભારત ભૂમિ ઉપર એવા કેટલા વીરલાઓ થઈ ગયા છે જેને ઘણું બધું સારું કાર્ય કર્યું છે, પણ આપણને આજે યાદ પણ નથી છે, બરાબર. ગમે એવી કોઈ વ્યક્તિની ખ્યાતિ હોય તો કેટલો ટાઈમ રહે? 50 વર્ષ, 100 વર્ષ, 200 વર્ષ રહે. બહુમાં બહુ તો 300-400 વર્ષ પછી એ વ્યક્તિ ભૂલાઈ જાય. આજથી 1000 વર્ષ પહેલા કોણ ખ્યાતનામ વ્યક્તિ હતા? આપને યાદ છે? કયા રાજા 1000 વર્ષ પહેલા હતા? બરાબર. કોઈ સુરવીર થયા હોય 1000 વર્ષ પહેલા જેનું આપણે ગુણગાન ગાઈએ છીએ? નથી. તો આપણો યશ કેવો છે? પૂર્ણ નથી. પણ ભગવાનનો આજે યશ કેવો છે? જો આજે રામચંદ્રજી, હવે તો તમે કાલની સ્લાઇડ પણ ભળી ગયા છો ને, લેવલ 1માં. છેક ત્રેતાયુગમાં રામચંદ્રજી પ્રગટ થયા. વચ્ચે આખો એક દ્વાપર યુગ ગયો, 8,64,000 વર્ષ વાળો. તો રામચંદ્રજી આવ્યા અને લગભગ 10 લાખ વર્ષ આપણે ગણીએ મિનિમમ, બરાબર. તો 10 લાખ વર્ષ પહેલા આ પ્રભુ રામચંદ્ર હતા પ્રગટ. પણ જો હમણાં અયોધ્યામાં રામ મંદિર બન્યું તો કેવો આપણે ઉત્સાહ છે, જાણે રામચંદ્રજી હમણાં જ પ્રગટ થયા હોય. ને આજે પણ રામાયણ આપણે જોઈએ, ભલે આપણે ઇવન સિરિયલમાં જોઈએ ને તો એમ લાગે કે હમણાંનો પ્રસંગ છે. આ ભગવાનનું યશ છે, ખ્યાતિ છે. ભગવાનની સુંદરતા કેવી છે? કૃષ્ણ કેટલા સુંદર છે, બરાબર. વિચાર કરો કે 1000 વર્ષથી જે તપશ્ચર્યા કરતા હતા ઋષિ મુનિઓ, યજ્ઞ કરતા હતા, ધ્યાન તપમાં બેઠા હતા, જે સંપૂર્ણ વૈરાગી હોય, આવા ઋષિ મુનિઓ પણ જયારે રામચંદ્રજીનું જયારે દર્શન કરે છે વનમાં, તો એને એમ થાય છે કે કાશ અમે રામચંદ્રજી ભેગા જ રહેતા હોત તો સાનિધ્ય મળે, કાશ અમે એની પત્ની હોત તો. આટલું બધું રામચંદ્રજીની સુંદરતાથી મોહિત. કૃષ્ણની સુંદરતા કેવી છે? કંદર્પ કોટી કમનીય વિશેષ શોભમ. બ્રહ્માજી કહે છે કે કામદેવ હોય, કામદેવના ચરણ કમળી રજ બરાબર જો કામદેવની આશીર્વાદ પ્રાપ્ત થાય ને ભૌતિક જગતમાં,
તો એ વ્યક્તિ મિસ યુનિવર્સ બની જાય, બરાબર, વિશ્વનો સૌથી સુંદર પુરુષ, સુંદર સ્ત્રી બની જાય, બરાબર. એ કામદેવની ચરણ કમળની રજ, અને આવા કરોડો કામદેવ છે એ જયારે કૃષ્ણને જોવે છે ને તો શું થાય છે? કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભ, મોહિત થઈ જાય છે. એ કરોડો કામદેવ બેભાન થઈને પડી જાય છે. આ કૃષ્ણ આટલા સુંદર, આટલા, બરાબર. તો એટલે તો એને મદન મોહન પણ કહેવાય છે. કૃષ્ણનું બીજું નામ શું છે? મદન મોહન. મદન એટલે કામદેવ, અને એ કામદેવને પણ મોહિત કરી લે એ કોણ? કૃષ્ણ, એટલે મદન મોહન. બીજું જ્ઞાન. ભગવાનમાં જ્ઞાન કેવું છે? 15મો અધ્યાય 15મો શ્લોક, વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો. અલ્ટિમેટલી જ્ઞાનનો સ્ત્રોત જ ભગવાન છે. બધું જ્ઞાન આવે છે ક્યાંથી? બધું જ્ઞાન જાણીને કરવાનું શું? કૃષ્ણની ભક્તિ, બરાબર, જ્ઞાનનું. અને આ બધું હોય અને સાથે સાથે ત્યાગ હોય, બહુ મોટી વાત છે ને, બરાબર. એમનું પ્રાણ પ્રિય એવું વૃંદાવન, એવા વ્રજવાસીઓ છોડીને ભગવાન જતા રહે છે, બરાબર. રામચંદ્રજી બીજા દિવસે રાજ્યાભિષેક થવાનું હોય, ચક્રવર્તી સમ્રાટ બનવાના હોય, અને એમના પિતાજીનું વચન ને કાજે બીજા દિવસે, બરાબર, જંગલમાં જવા માટે રેડી. માતા કૌશલ્યાની સામે આવીને ઉભા રહી જાય છે. માતા આશીર્વાદ આપો. કેમ? તો કે જંગલમાં જવાનું છે. માતા કૌશલ્યા ચોધાર આંસુએ રડે છે. ખ્યાલ છે રામાયણ, બરાબર. આ ત્યાગ છે ભગવાનનો. તો આ બધું સંપૂર્ણ માત્રામાં છે, એવું નહીં કે થોડું થોડું. 100% જેનામાં હોય એને ભગવાન કહેવાય છે. આપણામાં એકાદું થોડું ઘણું હોય, કોઈ સુંદર હોય, કોઈ પાસે સંપત્તિ હોઈ શકે, કોઈ પાસે જ્ઞાન હોઈ શકે, કોઈ પાસે થોડું બળ હોઈ શકે, કોઈની ખ્યાતિ હોય. પણ આ બધી ખ્યાતિ, બળ કેવું છે? તો કે બધામાં સંપૂર્ણ માત્રામાં 6 નથી. કોઈકમાં એક છે, કોઈકમાં બીજું નથી, કોઈકમાં બીજું છે, કોઈકમાં ત્રીજું નથી, બરાબર. તો ભગવાન એને કહેવાય. ભગ એટલે ઐશ્વર્ય, વાન એટલે જે ધરાવનાર હોય એ. તો 6 ઐશ્વર્ય જે ધરાવનાર છે એનું નામ છે ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન, બરાબર. તો લખપતિ હોય, અરબપતિ, ખરબપતિ ઘણા બધા હોય, પણ આ જગતની અંદર, આ બ્રહ્માંડમાં લક્ષ્મીપતિ હોય તો એક જ છે. કોણ? કૃષ્ણ, ભગવાન વિષ્ણુ. એ લક્ષ્મીપતિ એક જ છે. બાકી બધા હોય લખપતિ, અરબપતિ, ખરબપતિ, બરાબર. તો આ બધા જે રેફરન્સ થી આપને ખબર પડે કે ભગવાન કૃષ્ણ છે કોણ છે. હવે આ તો આપણે વાત થઈ, બ્રહ્માજી પાસે ગયા, શિવજીના ચરણોમાં ગયા, બરાબર. આ બધા શ્લોકના શરણે જઈને આપણે જોયું કે ભાઈ ભગવાન કોણ છે. હવે આપણે આચાર્યોના શરણે જઈએ કે આ જગતની અંદર ભગવાનના મુખ્ય પાર્ષદો પ્રગટ થાય અને એ આપણને સમજાવે. સૌથી પહેલા આપણે કોના શરણે જઈશું? વેદવ્યાસજીના શરણે. અચ્છા, વેદવ્યાસજી ભાગવતની અંદર શું કહે છે? બરાબર ને, સ્કંદ પહેલો અધ્યાય 3 અને શ્લોક નંબર 28 તમે વાંચો તો ત્યાં 22 મુખ્ય અવતારો, 2 બીજા અવતારો કરીને 24 અવતારોનું વર્ણન શ્રીમદ ભાગવતમાં વેદવ્યાસજી કરે છે. એવી જ રીતના ભવિષ્ય પુરાણમાં પણ કરે છે. પણ એ બધા વર્ણન કર્યા પછી વેદવ્યાસજી લખે છે, એ તે ચાંસ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. કે ભાઈ બીજા બધા છે એ તો કાં તો ભગવાનના અંશ ને કાં તો કલા. કાં તો કોઈ ભગવાનના અંશ છે, કાં તો ભગવાનની કોઈ કલા, કોઈ વિભૂતિ. આપણે વિભૂતિઓ ભણી ગયા છીએ, બરાબર. ભગવાન એક તો ડાયરેક્ટ આવે, એને અવતાર કહેવાય, બરાબર. પછી ભગવાનના કોઈક અંશ સ્વરૂપે આવે, કોઈ ભગવાનના પૂર્ણ સ્વરૂપે આવે. ધારો કે ભગવાન મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, તો આ ભગવાનના પૂર્ણ વિસ્તાર છે વિષ્ણુ તરીકે, બરાબર. તો કોઈ એમના અંશ તરીકે, કોઈ અવતાર તરીકે, અને કોઈ એની કલા તરીકે આવે છે, બરાબર. ભગવાન ક્યારેક એના ભક્તોને એની વિભૂતિ, એની શક્તિ સંપન્ન કરીને મોકલે છે, તો કલા. પણ જો ભગવાન વિશે તમે પૂછતા હોય, વેદવ્યાસજી કહે છે તો કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભગવાન તો કૃષ્ણ છે. કોણ કહે છે? સ્વયં વેદવ્યાસજી કહે છે ભાગવતની અંદર. ઓકે, અર્જુનજીના શરણે જઈએ આપણે તો ભગવદ્ ગીતાના 10મા અધ્યાયમાં અર્જુનને શું કીધું? તો અર્જુનજી આપણને, બરાબર, પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન. કોણ છે ભાઈ પરમ બ્રહ્મ? કોણ છે? જો વેદો, વૈદિક શાસ્ત્રોની અંદર પણ પરમ બ્રહ્મ છે ભગવાન માટે જ વપરાયેલો શબ્દ છે. એ પરમ બ્રહ્મ એટલે કોણ? તો કે આપ જ, હે પુરુષોત્તમ, હે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ, બરાબર. તમે જ પરમ બ્રહ્મ છો, પૂર્ણ પુરુષોત્તમ તમે છો, પરમ ઈશ્વર તમે છો, પરમ તત્વ તમે છો, પરમ તત્વ, પરમ સત્ય તમે, સનાતન દિવ્ય, તમે આદિ પુરુષ છો, તમારો કોઈ જન્મ નથી. તો આપણે ત્યારે ચર્ચા થઈ હતી, ઘણાને એમ થાય કે આ તો આમના મિત્ર છે ને એટલે થોડી મોટી મોટી વાતો કરે ભગવાન વિશે. ત્યારે અર્જુન એમ કે છે કે હું નથી કહેતો, નારદ, અસિત, દેવલ, વ્યાસ, આ બધા જ આ વસ્તુ કહે છે કે પરમ બ્રહ્મ કૃષ્ણ છે. જો આટલું બધું શાસ્ત્રમાં ક્લેરિટી છે, બરાબર. છતાં પણ જો તમે અત્યારે સમાજમાં અમુક એવા પંથ સંપ્રદાય, અમુક એવા મહાનુભાવો છે
જે એવું માને છે કે એ વેદવ્યાસજી કરતા પણ વધારે બુદ્ધિશાળી છે. એનો મતલબ એવો થયો ને, એ શિવજી કરતા વધારે બુદ્ધિશાળી છે ને. કોઈક અલગ ભગવાનને ઘોષિત કરવાની ચેષ્ટા કરી રહ્યા છે, બરાબર, કે ના, કૃષ્ણ અને રામ ભગવાન નથી, ભગવાન તો આ છે. જયારે શિવજી આપણને કહે છે, બ્રહ્માજી કહે છે, અર્જુનજી, નારદજી, સ્વયં વેદવ્યાસજી, સુખદેવજી, બરાબર, એ બધા આપણને એક જ સૂર, ને સંપૂર્ણ વૈદિક સાહિત્યનું એક જ સૂર છે. શું? તો કે કૃષ્ણ ભગવાન છે. તમે પદ્મ પુરાણ ખોલો. જનરલી કન્ફ્યુઝનમાં કોણ છે? કે જે લોકોએ કોઈ એક શાસ્ત્ર વાંચ્યું છે ને, ત્યારે કોઈ વ્યક્તિ ખાલી શિવ પુરાણ જ વાંચે તો કન્ફ્યુઝ થવાનું છે. કોઈ વ્યક્તિ ખાલી દેવી ભાગવત વાંચે તો કન્ફ્યુઝ થશે. કારણ કે વેદવ્યાસજીએ એવી રીતના શાસ્ત્રોનું નિર્માણ કર્યું કે બધા પ્રકારના વ્યક્તિઓને કૃપા મળે એટલા માટે. એટલે કોઈ એમ કે ના, હું શિવ પુરાણ વાંચું ને એમાં તો લખ્યું છે કે ભગવાન શિવ, દેવી પુરાણ વાંચું, દેવી ભાગવત એમ કે દેવી છે એ ભગવાન છે, બરાબર, વિષ્ણુ પુરાણ વાંચો તો વિષ્ણુ ભગવાન છે. આવું કન્ફ્યુઝન થાય. અને આના કારણે જયારે 17 પુરાણની રચના વેદવ્યાસજીએ કરી, બરાબર, પછી પણ એના હૃદયમાં એ આનંદ પ્રગટ ના થયો. જે તુષ્યંતી ચ રમંતી જ થવું જોઈએ ને, એ ના થયું. ખૂબ દુઃખી હતા, અજ્ઞાનના અંધકારમાં ડૂબી રહ્યા હતા. ત્યારે સ્વયં એમના ગુરુ મહારાજ નારદજીને ઠપકો આપે છે. તમે અલગ અલગ વેદોના 4 વિભાજન કરીને વેદો ઉપનિષદો આપ્યા, 17 પુરાણો આપ્યા, પણ તમે ભગવાન કૃષ્ણનું ગ્લોરિફિકેશન કેમ નથી કર્યું? પ્રોપર તમારે કેમ એનું ગ્લોરિફિકેશન નથી કર્યું અત્યાર સુધી, કે જેમાં પરમહંસોનું મન રમે? તમે સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર રૂપ એક ગ્રંથ પ્રગટ કરો. ત્યારે એ શ્રીમદ ભાગવતમનું રચના કરે છે. એટલે શ્રીમદ ભાગવત મહાપુરાણ છે, સંપૂર્ણ વૈદિક સાહિત્યનું સાર છે. હવે કોઈ વ્યક્તિ ખાલી શિવ પુરાણ વાંચે તો કન્ફ્યુઝ થઈ જાય, પણ જો શિવ પુરાણ વાંચીને ભાગવત પુરાણ વાંચશે, ડાઉટ ક્લિયર. કોઈ રામચરિત માનસ વાંચે, ભાગવત વાંચે, ડાઉટ ક્લિયર. પદ્મ પુરાણ, બ્રહ્મવેદ પુરાણ વાંચે, બરાબર, અને ભાગવત વાંચે, ડાઉટ ક્લિયર. હવે ઘણા એમ કે અમે ખાલી વેદોમાં જ માનીએ છીએ, ભાગવતમમાં નથી માનતા, બરાબર, તો એને ડાઉટ ક્લિયર થવા વેરી ડિફિકલ્ટ. કારણ કે ભાગવતમ છે, નિચોડ છે, રસ છે, બરાબર, સંપૂર્ણ વૈદિક સાહિત્યનો રસ એટલે શ્રીમદ ભાગવતમ. અને ખાલી કોઈ વ્યક્તિ શ્રીલા પ્રભુપાદજીનો ભાગવતમનો પહેલો સ્કંદ જો બરાબર વાંચી લે ને, તો એના બધા ડાઉટ ક્લિયર થાય. ખાલી પહેલો સ્કંદ વાંચી લે, ડાઉટ સોલ્વ. ઓકે, તો અર્જુનજીના આપણે શરણે ગયા અને આપણે મહાન આચાર્ય એવા વેદવ્યાસજીના શરણે પણ ગયા. હવે 4 મુખ્ય પરંપરા તમને બધાને ખ્યાલ હશે. કઈ 4 પરંપરા છે બોલો? એક નાનો એવો પ્રશ્ન પૂછી લઉં તમને. કઈ મુખ્ય 4 પરંપરા? ફટાફટ બોલી જાઓ. ચાલો. બ્રહ્મા, મધ્વ, ગૌડીય, રુદ્ર સંપ્રદાય. એ તમે બધું મિક્સ કરી દીધું કે નહીં? 4 મુખ્ય પરંપરા નામ ઉપરથી મને આપો. 4 મુખ્ય પરંપરા નામ. શિવજી, બ્રહ્મા, રુદ્ર, પછી શ્રી એટલે લક્ષ્મીજી, ને પછી અને કુમાર એટલે કે નિંબાર્ક. પછી નિંબાર્ક બન્યું એટલે કુમાર, બરાબર. ઉપર જે મુખ્ય 4 બ્રહ્મ, શ્રી, રુદ્ર, કુમાર, એમાંથી આગળ નીચે આચાર્ય આવ્યા. પછી આપણે જે પંથમાં મતલબ સંપ્રદાય જે ટીચિંગ્સ ફોલો કરીએ છીએ કયું છે? તો કે બ્રહ્મ, મધ્વ, ગૌડીય, વૈષ્ણવ સંપ્રદાય, બરાબર. આપણે એમાં આપણે ટીચિંગ્સ લઈએ છીએ. અને બીજી ટીચિંગ્સ બાજુમાં તો કે શ્રી, બરાબર, એની ચર્ચા આપણે પછી કરીશું. પણ પહેલા આપણે અહીંયા જે ચર્ચા કરીએ છીએ મધ્વાચાર્યની ચર્ચા કરીએ છીએ, જે આપણા જે પરંપરાના મહાન આચાર્ય મધ્વાચાર્ય શું કહે છે, બરાબર. તો મધ્વાચાર્ય નો જન્મ દક્ષિણ ભારત, કર્ણાટક, ઉડુપી નજીક જે પ્રાજકા, બરાબર, ત્યાં એક તુલુ બ્રાહ્મણ ફેમિલીમાં થયો, વેદવતી માતાને ત્યાં, બરાબર. અને શરૂઆતનું નામ એના પિતા એમને વાસુદેવ આપ્યું. એકચ્યુઅલી મધ્વાચાર્ય એટલે કોઈ સામાન્ય જીવ આપણા જેવા નહોતા. મધ્વાચાર્ય ઇટ્સ અ કમ્બાઇન્ડ ઇન્કાર્નેશન ઓફ હનુમાનજી, બરાબર, અને ભીમસેનજી અને વાયુદેવ. આ ત્રણેયનું કમ્બાઇન્ડ ઇન્કાર્નેશન મધ્વાચાર્ય 1000 વર્ષ પહેલા દક્ષિણ ભારતમાં પ્રગટ થયા. પ્રગટ થવાનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતું મધ્વાચાર્ય? તો કે જે માયાવાદી જે ફિલોસોફી જેનો પ્રચાર પ્રસાર થઈ ગયો હતો કે ભગવાન તો નિરાકાર છે, કૃષ્ણ અને રામ ભગવાન નથી, બરાબર. આ માયાવાદી ફિલોસોફી જે તત્વજ્ઞાન છે, બરાબર, એને પરાસ્ત કરવા માટે, બરાબર, અને શંકરાચાર્યએ જે માયાવાદી ફિલોસોફી આપી અને એ ફિલોસોફીને પરાસ્ત કરવા માટે સંપૂર્ણ ભારતનો પ્રવાસ કર્યો, ઉત્તરથી દક્ષિણ ને પૂર્વથી પશ્ચિમ, બરાબર. અને ભગવાન વિષ્ણુ પ્રત્યેની જે ભક્તિ છે, બરાબર, એની સ્થાપના કરવા માટે સ્વયં એ પ્રગટ થયા મધ્વાચાર્ય, બરાબર. અને એને શુદ્ધ દ્વૈતવાદ આપ્યો.
અદ્વૈત એટલે હું ને ભગવાન એક, હું એક દિવસ ભગવાનમાં મળી જઈશ. પણ મધ્વાચાર્ય આપ્યો શુદ્ધ દ્વૈતવાદ કે નહીં, આપણે ને ભગવાન છે જુદા જુદા છે. બરાબર. અને સ્વયં મધ્વાચાર્ય છે એ આગળ એકદમ, એક તો નાની ઉંમરમાં મધ્વાચાર્યના ચમત્કારો બહુ બધા છે, આપણે એ બધી બહુ ચર્ચામાં નથી ઉતારતા. પણ મધ્વાચાર્ય એકદમ નાના હતા ત્યારનો એક ખાલી પ્રસંગ હું તમને કહું કે એક વખત એમના પિતાજી બરાબર મધ્વાચાર્યને કહે છે, એકચ્યુઅલી ખૂબ દેણું થઈ ગયું હતું અને પૈસા માંગવા માટે વ્યક્તિ આવે તો મધ્વાચાર્ય બાજુમાંથી ઓલા જે આંબલીના બી ટાઈપનું હોય એ હાથમાં લઈને એમના પિતાજીને કહે છે આલ્યો એમને આપી દે. હાથમાં મૂકે છે તો એ થઈ જાય સોનાના. બરાબર. મધ્વાચાર્ય નાનપણથી જ એમ કહે છે કે હું તો કૃષ્ણની ભક્તિનો પ્રચાર કરીશ ને માયાવાદીઓને પરાસ્ત કરીશ. તો એના પિતાજી કહે છે કે થોડું સહેલું છે કઈ, કે ઝાડું વાવી દીધું ને ઉગી ગયું, કે એટલું થોડું સરળ છે. મધ્વાચાર્ય કે એવું છે, તરત જ બાજુમાંથી બી લાવે છે ને ત્યાં રોપે છે ને તરત જ ઝાડું બહાર ને તરત મોટું વૃક્ષ. કે હવે બોલો આટલું જ સહેલું છે તો આ કરવાનું છે. હનુમાનજીના ઇન્કાર્નેશન હતા ને, સ્વયં ભીમસેનજી હનુમાનજી કમ્બાઈન સ્વરૂપ હતા. બરાબર. ઘણા એવા બધા પ્રસંગોની ચર્ચાઓ છે. એક વખત એક વહાણ, એક બોટ સમુદ્રમાં ફસાણી હતી. મધ્વાચાર્ય સમુદ્ર કિનારે બેઠા બેઠા જોબ કરી રહ્યા હતા. મધ્વાચાર્યને ખબર પડી કે આખું બોટ ચાલક ડોલક થાય છે, સુનામી જેવી પરિસ્થિતિ આવી ગઈ છે અને ત્યાં બધા કેપ્ટન ને એ બધા ખૂબ દુઃખમાં છે. મધ્વાચાર્ય ખાલી ત્યાંથી હાથ ઊંચો કરે છે ને ભગવાનને આહવાન કરે છે ને બોટને ત્યાંથી સ્થિર કરે છે, મોટા જહાજને. તો એ કેપ્ટન છે એને ખ્યાલ આવે છે કે કંઈક તો ચમત્કાર થયો છે, એની નજર પડે છે, ખૂબ તેજ ને દેખાય છે સમુદ્ર કિનારે. અને પછી ત્યાં જઈને જોવે છે તો મધ્વાચાર્ય બેઠા હોય છે. મધ્વાચાર્યના ચરણ કમળમાં પડે છે અને કહે છે કે અમને તમારે ગિફ્ટ આપવી છે અમારે તમને. તો એકચ્યુઅલી એ મોટા મોટા પથ્થર લઈને શિપ જતું હતું ચંદનના. તો મોટો બધો ચંદનનો ટુકડો અમારે તમને ગિફ્ટ આપવો છે મધ્વાચાર્ય. તો એ શિપમાંથી મોટો ટુકડો ઉતારે છે અને મધ્વાચાર્ય જયારે ચંદનને અડે છે બરાબર, તો ચંદન ધીમે ધીમે ઓગળી અને એમાંથી તમે જ્યાં જોઈ રહ્યા છો ને એ ભગવાનના શ્રી વિગ્રહ માંથી પ્રગટ થાય છે. બરાબર. ભગવાનના અને આ એ શ્રી વિગ્રહ છે જે માતા રૂક્ષ્મણીજી દ્વારિકામાં જે પૂજા કરતા હતા. આ એ જ વિગ્રહ આજે પણ પ્રાજકાની અંદર છે, શ્રી વિગ્રહ છે. બરાબર. ભગવાન સાક્ષાત કૃષ્ણ ના શ્રી વિગ્રહ દ્વારકાથી મધ્વાચાર્ય પાસે આવ્યા. તો ઘણા બધા પ્રસંગ છે એ મધ્વાચાર્ય છે આપણને બહુ જ ક્લિયરલી સમજાવે છે. મધ્વાચાર્યની મેઇન છે ને 9 ઉપદેશો છે. પહેલો ઉપદેશ મધ્વાચાર્યને છે કે ભગવાન શ્રી કૃષ્ણ પરમ સત્ય છે. આ પહેલો ઉપદેશ. બીજો ઉપદેશ છે કે બધા વેદોમાં અલ્ટિમેટલી જ્ઞાન પ્રાપ્ત કરીને જે ગોલ હોય ને એ કૃષ્ણ છે, જ્ઞેય કૃષ્ણ છે. બરાબર. અને પછી બ્રહ્માંડ છે વાસ્તવિક છે, આ સ્વપ્નનું મતલબ અહીંયા મિથ્યા નથી. બરાબર. અને પછી એને સમજાવ્યું કે ઈશ્વર એટલે કે કૃષ્ણ, જીવ અને જળ આ ત્રણેયમાં તફાવત છે. આ ત્રણેય એક નથી. જયારે અદ્વૈતવાદીઓ એવું કે આ બધું એક જ છે, છેલ્લા આપણે પણ મરી જઈશું ને આપણે ભગવાન બની જઈશું. બરાબર. પછી 2 પ્રકારના જીવની શ્રેણી અને એને આપણને શુદ્ધ કૃષ્ણ ભક્તિ પ્રદાન કરી મધ્વાચાર્ય. બરાબર. અને એકચ્યુઅલી મધ્વાચાર્ય એટલે કે માધવી ગોપી. બરાબર. એના પણ ઇન્કાર્નેશન સ્વરૂપે પ્રગટ થાય છે. ઓકે. તો આ થઈ ગયું મધ્વાચાર્યનું ગ્લોરિફિકેશન. અને મધ્વાચાર્ય પણ આપણને એ જ વસ્તુ શીખડાવ્યું કે ભગવાન કોણ છે, કૃષ્ણ. એના પછી આવે શ્રી સંપ્રદાયમાં આગળ રામાનુજાચાર્ય પ્રગટ થયા અને રામાનુજાચાર્ય જે વૈષ્ણવવાદનો પ્રચાર કર્યો, લગભગ એ પણ મધ્વાચાર્યની આસપાસ 1000 વર્ષ પહેલા રામાનુજાચાર્ય પ્રગટ થયા હતા. અને આજે તમને લોકોને ખ્યાલ હશે કે હૈદરાબાદમાં એક મોટું સ્ટેચ્યુ, રામાનુજાચાર્યનું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું. બરાબર. જેને ઓળખવામાં આવે છે, તમે લોકોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું તો નામ સાંભળ્યું હશે, સ્ટેચ્યુ ઓફ યુનિટી, સ્ટેચ્યુ ઓફ લિબર્ટી. પણ આ જે છે સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી. બરાબર. સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી તરીકે ઓળખાય છે. બરાબર. રામાનુજાચાર્ય જે કાંતિમતી એટલે કે યમુનાચાર્ય જે મહાન વૈષ્ણવ છે એમના પૌત્રી હતા અને કેશવ સોમયાજીના પુત્ર તરીકે પ્રગટ થયા હતા. અને રામાનુજાચાર્ય એટલે બીજું કોઈ નહીં, કમ્બાઇન ઇન્કાર્નેશન અવતાર. કોનું? લક્ષ્મણજી. રામ અનુજ, રામના ભાઈ. કોણ? લક્ષ્મણજી સાક્ષાત. અને લક્ષ્મણ એટલે કોણ? તો કે બલરામજી પોતે. બલરામજી એટલે કોણ? તો કે અનંત શેષ પોતે. તો અનંત શેષ, બલરામજી, લક્ષ્મણજી નું કમ્બાઇન ઇન્કાર્નેશન એટલે કોણ? રામાનુજાચાર્ય, શ્રીપાદ રામાનુજાચાર્ય.
બરાબર. શુદ્ધ કૃષ્ણ ભક્તિ એમને આપણને આપી અને એને પણ બધા માયાવાદીઓને પરાસ્ત કર્યા. અને આપણે જે ગોડિયા વૈષ્ણવ છે એ રામાનુજાચાર્યની 2 ટીચિંગ્સ આપણે લઈએ છીએ. પેલી વૈષ્ણવ સેવા બહુ જ મહત્વનું છે. રામાનુજાચાર્યની ટીચિંગમાં જો આપણામાં પણ ગોડિયામાં વૈષ્ણવ સેવા બહુ મહત્વની છે, જે આપણે રામાનુજાચાર્યમાંથી લીધી. અને બીજું ભગવાન શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિ, જ્ઞાન અને કર્મથી મિશ્રિત ના હોય એવી શુદ્ધ. ઘણા કર્મ કરતા રહીએ સાથે ભક્તિ કરતા રહીએ, નહીં. શુદ્ધ ભક્તિ, જ્ઞાન પ્રાપ્ત કરે છેલ્લે નિરાકારમાં વિલીન થઈ જાય એવી ભક્તિ નહીં. કેવી ભક્તિ? શુદ્ધ ભક્તિ. બરાબર. રામાનુજાચાર્યના જીવનનો મોટા ભાગનો સમય શ્રીરંગમ, બરાબર, તમે જોયું હશે, સાઉથમાં મંદિર છે, ત્યાં એમનો 60 વર્ષ જેટલો સમય ત્યાં પસાર કર્યો. ભગવાન ના એટલા પરમ ભક્ત હતા. રામાનુજાચાર્ય જયારે નાના હતા એમની દીક્ષા એકચુઅલી એક માયાવાદી સાથે થઈ. બરાબર. અને એક વખત એવું થયું કે એમના જે ગુરુ જે છે એ ભગવાન મતલબ નિરાકારનું વર્ણન કરી રહ્યા હતા. અને રામાનુજાચાર્ય ત્યાં એના પગની સેવા કરતા હતા ગુરુ. તો જનરલી શ્લોક આવે છે શાસ્ત્રની કે ભગવાનના જે ચરણ કમળ જે છે કેવા છે? ગુલાબી કલરના છે. તો જે માયાવાદી એમના ગુરુ હતા એને એ રીતના પ્રેઝન્ટ કર્યું. એકચ્યુઅલી શબ્દ છે કપાયસમ. કપાયસમ નામનો શબ્દ આવ્યો. તો એમના જે ગુરુ હતા ને, નામ એક્ઝેક્ટલી હું ભૂલી ગયો છું, યસ, યાદવ પ્રકાશજી. યાદવ પ્રકાશજી એમના ગુરુ હતા. તેમને એક્સપ્લેનેશન એવું આપ્યું કે ભાઈ કપાયસમ એટલે કે ઓલું બંદર હોય ને, વાંદરો, એનો પાછળનો ભાગ ગુલાબી કલર, તમને ખ્યાલ હશે, ગુલાબી કલર. તો કે એ ગુલાબી કલર ને એટલે એ કૃષ્ણના કમળ નયન એટલે એ ગુલાબી કલર જેવા છે. કૃષ્ણના હાથ એટલે કે વાંદરાનો જે પીછવાડા હોય ને, એવો ગુલાબી કલર છે. જયારે રામાનુજાચાર્ય એમના ચરણ કમળ દબાવતા દબાવતા સાંભળ્યું ને, લક્ષ્મણજી હતા અને રામ વિશે કોઈ આવું બોલે, સહન ક્યાંથી થવાનું? અને એ એમના આંખમાંથી દળદળ આંસુ પડ્યા. અને આંસુમાં એટલી અગ્નિ હતી કે આંસુ એમના ગુરુ મહારાજના પગ ઉપર પડ્યું ને, ગુરુ મહારાજ ઠેકડો મારીને ઉભા થઈ. કે આ શું થયું? બરાબર. જોવે છે તો રડી રહ્યા છે રામાનુજાચાર્ય. ત્યારે રામાનુજાચાર્ય કહે છે તમે ભગવાન હું આવી રીતના કઈ રીતના વર્ણન તમે કરો છો? તમે આ ખોટું તમે વ્યાખ્યા કરો છો. અને એના બીજા ગુરુભાઈ પણ આજુબાજુમાં હતા. બરાબર. તો કહે છે આ તો તું કે તો બહુ મોટો જ્ઞાની હોય. ત્યારે રામાનુજાચાર્ય કહે છે કે કપાય સમ એટલે કે ભગવાનના ચરણ કમળ, ભગવાનના મુખ કમળ, એમાં જે ગુલાબી લાલીમાં છે ને, બંદરના પીછવાડા જેવી નહીં. એકચ્યુઅલી બ્રહ્માજી જે આસન ઉપર બેસે છે ને, એ કમળની જે લાલીમાં છે ને, એની સાથે કમ્પેરિઝન કરી છે. કારણ કે આ જગતમાં બ્રહ્માજી પેલા કોઈ પ્રગટ થયું હોય ને તો એ કમળ છે. બ્રહ્માજી તો પછી આવ્યા, પેલા કમળ. એટલે જ્યારે ભગવાનના મહાન ભક્તો નેત્ર કમલ, નાભી કમલ, બરાબર, આ વાત કરે છે તો કમળનો એ ગુલાબી કલર એટલે ભૌતિક જગતનો ગુલાબી કલર નથી. એ ભૌતિક જગતના પ્રાગટ્ય પહેલા જે પ્રગટ થયું છે બ્રહ્માજીના આસન જે કમળ, એ ગુલાબી કલરની વાત થઈ છે. આવું જોરદાર એક્સપ્લેનેશન આપ્યું અને બીજા બધા ખૂબ આશ્ચર્યચકિત થઈ ગયા. અને પછી તો થોડું ઈર્ષા થઈ એમના ગુરુ મહારાજને. અને એના ગુરુ મહારાજે રામાનુજાચાર્યને એકવાર મારી નાખવાનો પણ પ્રયાસ કર્યો. સમુદ્રમાં એકવાર ફેંકી દીધા. ભગવાન સ્વયં ભગવાન લક્ષ્મીનારાયણ એમને બચાવ્યા. અને આગળ બહુ બધી કથાઓ છે રામાનુજાચાર્યની. પણ મેઇન મુદ્દો એ છે કે એ શ્રી સંપ્રદાયમાં રામાનુજાચાર્ય આવ્યા. આગળ જતા એક સંપ્રદાય રામાનંદી સંપ્રદાય બન્યું. અને એમાં પણ એક જ વસ્તુ આપણને આપીશું, તો સર્વોચ્ચ ભગવાન છે એ કોણ છે? લક્ષ્મીનારાયણ છે, રાધા કૃષ્ણ છે, અથવા તો રામચંદ્રજી, જાનકીજી છે. ત્રણેય તત્વ એક છે. મેં તમને વાત કરી એમ લીલાની દ્રષ્ટિએ જુદું જુદું છે. કોઈને રામચંદ્રજી ગમતા હોય તો રામચંદ્રજીની સેવા કરી શકે. બરાબર. આ રીતના તેમને આપ્યું. અને એ જ રામાનુજાચાર્ય છે એ પછી આગળ જે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા ને, બરાબર, ત્યારે પણ એ પ્રગટ થયા હતા અનંત વિપ્ર તરીકે. અને ત્યારે ચૈતન્ય મહાપ્રભુએ એમના પ્રિય એવા લક્ષ્મીનારાયણ સ્વરૂપે મહાપ્રભુએ એમના દર્શન આપ્યા હતા અનંત વિપ્રને. ઓકે, તો બસ આજે આપણે અહીંયા આટલું રાખીએ અને આજે આપણે વિરામ આપીશું. હજી આપણું ઓરિએન્ટેશન બાકી છે. આવતીકાલે પણ ઓરિએન્ટેશન આ સ્લાઇડો દ્વારા કૃષ્ણ તત્વમાં આપણી કેમ શ્રદ્ધા દ્રઢ થાય એની આપણે પેલા ટ્રાય કરશું અને પછી જ આપણે ભગવદ્ ગીતાના શરણે જઈશું. બરાબર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ જય શ્રી પ્રભુપાદ. જય. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે રામ હરે રામ.